Ah, mate. Hello, hello. Namo Arihantanam, Namo Namo, Namo Sitanam, Namo Namo, Namo Ayariyanam, Namo Namo, Namo Vajayanam, Namo Namo, Namo Loe Savasahunam, Namo Loe Savasahunam. Eso Panche Namo Karo Savapava Panasano Mangalanam Cha Savesin Padamam Havai Mangalam Mangalanam Cha Savesin Padamam Havai Mangalam Padamam Havai Mangalam Padamam Havai Mangalam Jai Prabhu. लक्षण धर्म आज सातमो दिवस उत्तम तप उत्तम क्षमा उत्तम मार्दव उत्तम आर्जव उत्तम सत्य उत्तम शौच उत्तम संयम अने उत्तम तप बाह्य तप ने अंतरंग तप बेनी आपने बात करिए एना भेदनी आज बात नहीं करी आज विषय नहीं लेव अपने समझे उत्तम तप ने तो उत्तम तप एम शाटे कहू हे तप तो बधा करेज है अनेक प्रकार तप करे छता उत्तम शब्द मूको पाचलू रहस्य शू है कि जे तप पोता पूर्ण शुद्ध दशा ने प्राप्त करे तो उत्तम तप बीजा बजा तप ने एक बाजू मूकी दो जे तप पोतानी पूर्ण शुद्ध दशा ने प्राप्त करावे ते उत्तम तप आवु उत्तम तप कोना लक्ष्य थाय अने ए कई रीते थाय शरीरना लक्ष्य जे थाय ते शुभ भाव कहेवाय अने एथी फायदो जे थाय ते भविष्य में बीजू शरीर मळे तो एने फायदो थाय जे तप आपणे शरीरना लक्ष्य करीए अथवा तो शरीरनी जेम अपेक्षा रही छे तो ये बधो शुभ भाव है ये द्वारा जो फायदो थाय शरीर बीजू शरीर मळे त्यारे फायदो थाय एटले पोताना पूर्ण शुद्ध स्वरूपनी प्राप्ति जो विचार करिए तो ये तप एवं होवुं जोईए कि आत्मा ने लक्ष्य होवुं जोईए ने एमां आत्मानुं कंईक कार्य होवुं ज जोईए तर्क द्वारा पण आ तो समझाय एवुं छे जे पूर्णता प्रगट करावे पोतानी पूर्ण शुद्ध दशानी प्राप्ति करावे तो ये पोतानी पूर्ण शुद्ध दशा है एने कंई शरीरनी तो अपेक्षा है नहीं शरीर द्वारा कहीं पूर्ण दशा प्रकट करे छे एवुं तो नथी पोतानी पूर्ण दशा जे प्रकट करे छे एने शरीरनी अपेक्षा नथी तो पछी तपने पण शरीरनी अपेक्षा न होय एवुं उत्तम तप होय पछी साथे भले शरीरमां जे कंई होय ते साथे रहेलुं बाह्य तप भले रह्युं पण उत्तम तप तो एने ज कहेवाय के पोते पोताना स्वरूपने विशे स्थिरता करे ए उत्तम तप पोताना स्वरूप ने विषे स्थिरता करे ए उत्तम तप अने एवं उत्तम थाय एक वक्त एवी स्थिरता थी जाए एटले तेरमा गुणस्थानी दशा प्रगट थी जाए केवल ज्ञाननी दशा प्रगट थी जाए ज्ञानी पुरुषों महापुरुषों संयम लीधो छे पूर्ण संयम लीधो छे निर्ग्रंथ मुनि थया छे कोईपण प्रकारनो परिग्रह नहीं निर्ग्रंथ एटले कोईपण प्रकारनी परिग्रह रूप ग्रंथि नहीं मिथ्यात्व तो गयु छे मिथ्यात्वनी ग्रंथि तो तूटी गई है तो चौथा गुणस्थानी दशा में तूटी गई है पण अहीं तो निर्ग्रंथ मुनि दशा है कि एमां संपूर्णपणे बधाज परिग्रहनो त्याग कर्यो छे बाह्य ने अभ्यंतर बधाज परिग्रहनो त्याग कर्यो छे चौदह प्रकारना अंतरंग अभ्यंतर परिग्रहनो पण त्याग कर्यो छे बाह्य में तो बधुं छोड्यू छे दस प्रकारना बाह्य परिग्रहनो पण त्याग कर्यो छे एवी अद्भुत मुनि दशानी अंदर ज्यारे ए मुनि पोते पोताना
સ્વરૂપમાં સ્થિર થાય. કેવી રીતે સ્વરૂપમાં સ્થિર થાય? તો કે પોતાનું જે લક્ષ બહારમાં ફરતું હતું, પોતાના જે ઉપયોગ, જ્ઞાન દર્શનના ઉપયોગ જે બહારમાં હતા, એ ઉપયોગને ત્યાંથી પાછા વાળીને સ્વરૂપમાં લઈ જાય. ઉપયોગ એટલે લક્ષ, ઉપયોગ એટલે લક્ષ, કે જે લક્ષ એને જ્ઞાન કરવામાં સાધનરૂપ છે. આપણે જ્ઞાન કરીએ તો જ્યાં આપણો ઉપયોગ જાય એનું જ્ઞાન થાય, એટલે કે જ્યાં લક્ષ થાય એનું જ્ઞાન થાય. તો એવા જ્ઞાન દર્શનના ઉપયોગ એની વાત કરી છે કે એવા જ્ઞાન દર્શનના ઉપયોગ એ એના બહારમાં હતા, બહારમાં એટલે સ્વરૂપમાં નહીં અને બહારમાં. પછી બહારમાં કહેતા સામે સાક્ષાત તીર્થંકર ભગવાન બિરાજમાન છે તો એ પણ બહાર કહેવાય, એ પણ એના પોતાના સ્વરૂપથી બહાર કહેવાય. તો એના ઉપયોગ બહારમાં હતા એ ઉપયોગને એણે અંદર તરફ વાળ્યા, અને અંદર તરફ વાળી અને ત્યાં જ એકાગ્રતા કરીને સ્થિર થયા. એવી સ્થિરતા થાય અને પછી બહારમાં સહજ ભાવે ખોરાક પાણી લેવાના ભાવ જ ન થાય, કાંઈ પણ આહાર કે પાણી કે કાંઈ પણ ગ્રહણ કરવાનો ભાવ જ ન થાય, એવી દશામાં મુનિ બિરાજી જાય છે. અને એ તપને ઉત્તમ તપ કહ્યું છે કે જેમાં એ શ્રેણી ચડી જાય છે, પોતે સ્વરૂપમાં થોડોક સમયમાં રહી અને પાછા બહાર આવે છે તો સાતમું છઠ્ઠું એમ થાય છે. પણ એમ નહીં, પોતે સાતમા ગુણસ્થાનથી આગળ શ્રેણી ચડી જાય, આઠમું નવમું દસમું, અને એમાં પણ એક સાયિક શ્રેણી ચડી જાય, એટલે કે બધા કર્મોની પ્રકૃતિઓનો ક્ષય થાય એવો ઉત્કૃષ્ટ પુરુષાર્થ થાય. એમના પોતાના એવા પુરુષાર્થની સામે નિમિત્ત તરીકે એમ કહીએ કે કર્મ ખરી જાય, બિલકુલ ખરી જાય. એમ નહીં કે કર્મ સત્તામાં પડ્યા હોય અને પછી એ ગમે ત્યારે ભવિષ્યમાં પાછા ઉદયમાં આવે, એમ નહીં, એટલે એનો કર્મનો ઉપશમ નહીં પણ ક્ષય થઈ જાય. એવી ઉત્કૃષ્ટ દશા કે જેમાં કર્મની પ્રકૃતિઓનો ક્ષય થઈ જાય, એટલે એવા ક્ષાયિક સંકિતિ, જ્યારે ક્ષાયિક સંકિતિ છે ત્યારે એક ક્ષપક શ્રેણી ચડે કે જેમાં કર્મની પ્રકૃતિઓ બધી ખરી જાય. ખરી ગયા પછી તે એક કર્મ ફરીથી ત્યાં તો બંધાવવાનો પ્રશ્ન છે જ નહીં. જે કારમણે રજકણો ભેગા થઈ અને જે કર્મરૂપે બંધાયા હતા એ રજકણો જ છૂટા પડી ગયા, એટલે હવે એ કર્મ રહ્યું જ નહીં. કર્મનો નાશ આપણે કહીએ તો એમાં દ્રવ્ય કર્મની અપેક્ષાથી વિચાર કરીએ તો એ કારમણે રજકણો છૂટા પડી ગયા. પણ આવું જે થાય એ વખતે કર્મનું જે થાય તે ભલે થતું, અહીંયા શું થાય છે એની વાત અહીંયા તો આપણે કરવી છે કે મુનિને શું થાય છે. તો મુનિનો એવો અંતરંગ પુરુષાર્થ, અદ્ભુત પુરુષાર્થ થાય છે કે પોતાના સ્વરૂપમાં એ સ્થિર થઈ જાય છે, અને સ્થિર થઈ જાય છે એવી રીતે સ્થિર થઈ જાય છે કે જેથી આ બાજુ કર્મ ખરી જાય, ઊભાય નથી રહેતા. એમ કહીએ કે કર્મ ઊભાય રહેતા નથી. અને એવી દશામાં એ બે ઘડીની અંદર એ શ્રેણી ચડી અને દસમા ગુણસ્થાનની દશામાં આવે છે. આ ઉત્તમ પ્રકારનું તપ છે, સર્વોત્તમ તપ કહ્યું. એવું સર્વોત્તમ તપ ફક્ત બે ઘડી માટે થાય ને તો પણ એ દસમા ગુણસ્થાનની દશામાં આવી જાય. અંતર્મુહૂર્તની અંદર સાતમા ગુણસ્થાનથી અંતર્મુહૂર્ત એટલે 48 મિનિટ કરતાં ઓછો સમય, એવું નહીં કે 48 પૂરી કરવી કે 47 એમ પણ નહીં, 5 મિનિટમાં પણ થઈ જાય. એ કેવી અદ્ભુત એકાગ્રતા હશે. હા, એ 11મા ગુણસ્થાનની દશા, કે એમાં એક ક્ષપક શ્રેણી નથી ચડ્યા અને ઉપશમ શ્રેણી ચડ્યા છે. તો એ ઉપશમ શ્રેણી ચડ્યા છે તો એમાં કર્મ પ્રકૃતિનો ક્ષય નથી થયો, બધી કર્મ પ્રકૃતિનો ક્ષય નથી થયો, એ કર્મ પ્રકૃતિઓ પડી છે એટલે ઉપશમ શ્રેણી ચડ્યા છે. ઉપશમનો અર્થ થાય છે કે કર્મ સત્તામાં પડ્યું છે પણ દબાયેલું પડ્યું છે. તો ઉપશમ શ્રેણીની વાત આપણે નથી કરતા, આપણે ક્ષપક શ્રેણીની વાત કરીએ કે જેમાં એ ચડ્યા છે. અને આ જે દશા છે એમાં એને ધ્યાનની દશા પણ કહેવાય છે. શુક્લ ધ્યાન, 8મા ગુણસ્થાને પહેલું શુક્લ ધ્યાન પ્રગટ થાય છે અને એ શ્રેણી ચડી જાય છે 10મા ગુણસ્થાને, અને પછી પાછા બીજું શુક્લ ધ્યાન થાય છે અને એ 12મા ગુણસ્થાને આવે છે. તો 12મા ગુણસ્થાનની દશાએ આવ્યા પછીથી જીવ હવે પાછો ફરવાનો છે જ નહીં, હવે પાછો સંસારમાં જવાનો છે જ નહીં, હવે એને કોઈ ભવના ભ્રમણ છે જ નહીં, હવે એને કોઈ દુઃખ છે જ નહીં. ત્યાં તો સર્વ કષાયોનો અભાવ થઈ જાય છે, હવે કોઈ પ્રકારના કષાયો રહેતા જ નથી, એવી 12મા ગુણસ્થાનની દશા છે. અને એ પછી એ 13મા ગુણસ્થાને આવે છે એટલે કેવળી કહેવાય છે, કેવળ જ્ઞાન થાય છે, એ સર્વજ્ઞ થાય છે. આ બધું જે થયું એ તપ,
એને ઉત્તમ તપ કહ્યું. ઉત્તમ તપ મુનિની અપેક્ષાથી જોઈએ તો એવું છે કે પોતાને પૂર્ણતા પ્રગટ કરાવે એવું ઉત્તમ તપ કહ્યું છે. હવે મુનિની દશાને બદલે આપણે શ્રાવકની દશાથી જરાક વિચાર કરીએ કે જો મુનિને આવું અદ્ભુત તપ હોય તો આપણને પણ કેવું તપ હોવું જોઈએ. બાહ્ય તપની સાથે આપણને પણ કેવું તપ હોવું જોઈએ કે આપણે પોતાના સ્વરૂપને સ્પર્શ કરીએ તો સાચું ઉત્તમ તપ કહેવાય. પોતાના સ્વરૂપને સ્પર્શ કરીએ તો, એટલે એનો અર્થ એ કે આપણી દ્રષ્ટિ તપમાં અંતર તરફ જ હોય અને પછી બાહ્યમાં તપ થાય. આપણે શું વિચાર કરીએ કે બાહ્યમાં પહેલો વિચાર કરીએ, અંતરમાં તો થવું હોય તો થાય ને, નહીં થાય અંતરનો વિચારય નથી કરતા. જે પછખાણ લે છે ત્યાં એમાં કેટલા લોકો એમ વિચારીને પછખાણ લે છે કે ના, મારે તો અંતરંગ દશાને પ્રગટ કરવી છે, મારા સ્વરૂપને સ્પર્શવું છે, એટલા માટે હું આજે ઉપવાસ કરીશ. એમ તો કોઈ વિચારતું નથી, આજે મારે મારા સ્વરૂપને વિશે જ રહેવું છે. સવારે ઉઠે ત્યારથી માંડી અને રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી મારે બીજી કોઈ વાત જોઈતી જ નથી. હું વારંવાર સ્વરૂપમાં જવાનો પ્રયત્ન કરીશ, આખો દિવસ ધ્યાનનો પ્રયત્ન કરીશ, સ્વાધ્યાય જ કરીશ અને સ્વરૂપ સિવાય બીજી કોઈ વાત ન જોઈએ, એટલા માટે હું આજે ખોરાક નહીં લઉં, પાણી નહીં લઉં, તો તપ કહેવાય. શ્રાવકને માટે એ ઉત્તમ તપ થાય. એવો તો આપણે વિચાર જ નથી કરતા. આપણે શું વિચાર કરીએ છીએ કે આજે ઉપવાસ કરીએ, ખોરાક નથી લેવો, બસ એટલો જ. અને આપણે એમાં શું ભાવ છે અંદરમાં કે મેં કાંઈક છોડ્યું, મેં કાંઈક છોડ્યું માટે તપ થયું. બરાબર છે ને? આપણો ભાવ આવો છે. હવે આમાં વાંધો શું છે એ પણ સમજાવું. મેં કાંઈક છોડ્યું, શું છોડ્યું? ખોરાક છોડ્યો. બરાબર ને? કોનો ખોરાક છોડ્યો? મારો ખોરાક મેં છોડ્યો. ખોરાક કોનો? અને ક્યાં? ખોરાક તો પૂતગળ, એને આત્માને કાંઈ લાગે વળગે. તો ખોરાક મારો એમ માન્યું, અથવા તો મારે રોજ ખોરાક ખાવાનો હોય અને મેં આજે છોડ્યો, તો ખોરાક ખાવો જોઈએ, ખોરાક ખાવો જ જોઈએ અને આજે મેં છોડ્યો, પણ તારે ક્યાં ખોરાક છે જ? આત્માને ક્યાં ખોરાક છે? તો તે શું છોડ્યું? લાલસા છોડી. પણ એ લાલસા એનો સ્વરૂપ પ્રમાણે વિચાર કરી તો એના સ્વરૂપમાં તો લાલસા છે જ નહીં. તો વાસ્તવમાં એણે તો કાંઈ છોડ્યું નથી, એને તો કાંઈ છોડ્યું જ નથી. ઉલટો એવો ઊંધો ભાવ કરે છે કે મેં છોડ્યું. વાસ્તવમાં તો એ સહજ દશાનો વિચાર કરી તો એને તો આત્માને તો ક્યાં ખોરાક જ છે. જે મારી વસ્તુ નથી એને મેં પહેલાં એસ્ટાબ્લિશ કરી કે મારી, એટલે કે મારે ખોરાક તો હોય જ, બરાબર. અને આજે મેં છોડ્યો એટલે તપ થયું. ભાઈ તારે ખોરાક ક્યાં હોય? તું ભગવાન આત્મા તો તને ખોરાક ક્યાં હોય? એક બીજી વાત આમાં ને આમાં જ આગળ. આપણે કેટલી વાર ખાઈએ? 3 વખત ખાઈએ, બરાબર. એમાંથી 2 વખત કટ ડાઉન કરી નાખીએ, 1 વખત ખાઈએ તો શું કહેવાય? એકાસણું. તો એકાસણાને આપણે શું કહીએ? તપ. બરાબર ને? તપ કહીએ ને. હવે ધારો કે આપણે એમ નક્કી કરીએ કે 5 વખત ખાવાનું, બેઝિક 5 વખત. મુકુંદભાઈ, બેઝિક 5 વખત, બધાએ 5 વખત જ ખાવાનું એવું બેઝિક આપણે એક્સેપ્ટ કરી લઈએ, બરાબર. બધાએ કેટલી વાર ખાવાનું હોય દિવસમાં? 5 વખત જ ખાવાનું હોય. સવારે ઉઠીએ ત્યાંથી રાત સુધીમાં કે સાંજ સુધીમાં 5 વખત ખાવાનું, આ એક્સેપ્ટેડ બધાનું હોય. હવે એમાંથી આપણે 2 વખત છોડી દઈએ અને 3 વખત ખાઈએ, કેમ? કેમ? નાના બાળકો તો આપણે ખવડાવીએ છીએ ને કે ભાઈ 3-4 કલાક થાય ને ખવડાવીએ જ છીએ ને. આપણે ચાલુ રાખીએ, મોટા થઈએ તો ચાલુ રાખીએ. તો પછી કોઈ 5ની આપણે એમ વાત કરીએ તો કોઈ કે 7 વખત ખાવું જોઈએ અને એમાંથી મેં 2 વાર છોડ્યું. કોઈ કે 11 વખત ખાવું જોઈએ અને મેં એમાંથી 5 વાર છોડ્યું. બધા તપ જ થશે. એ બધા તપ તો થાય કે ન થાય? છોડ્યું ને. એટલે પહેલી વાત તો કે પહેલી આપણી મિસ્ટેક છે કે આત્માને ખાવું જોઈએ એવું આપણે સ્વીકારી અને પછી ન ખાઈએ એટલે જાણે કે ઉપકાર કરીએ, આપણે છોડ્યું. તો ભલા ભગવાન, એ જે તે ખાવાનો ભાવ કર્યો છે એ તું મિથ્યાત્વમાં હતો અને આ બીજું ઉપર મિથ્યાત્વ ઉમેરે કે મેં છોડ્યું. તું ક્યાં છોડે છે? તું ક્યાં છોડે છે? જે વસ્તુ તારી નથી એને તું છોડવાની કેવી રીતે વાત કરી શકે? ખોરાક લેવો એ તારું સ્વરૂપ નથી, તારા સ્વરૂપમાં ખોરાક નથી ને તું એને છોડે એ ક્યાં વાત રહી? એટલે વાસ્તવમાં આપણે
આપણે તપના સ્વરૂપને સમજવાની જરૂર છે કે અંતરંગ દશા માટે થઈને તપ કરવામાં આવે, પોતાનું સ્વરૂપ શુદ્ધ છે, પોતાને આહાર વગેરે છે જ નહીં, છતાંય આ આહાર ગ્રહણ થાય છે તો એવા જે ભાવ થાય છે, આહાર ગ્રહણ કરવાના જે ભાવ થાય છે એ અતપના ભાવ છે. આહાર ગ્રહણ કરવાનો ભાવ આપણને સદાય થાય છે, એક વાર હોય, બે વાર હોય કે ત્રણ વાર હોય, એ જે વૃત્તિ જે છે તે અતપ વૃત્તિ છે, એ અતપ વૃત્તિ છે. તો આપણે શું કરવાનું છે, એ વૃત્તિ આપણને ઉઠે નહીં એવી વૃત્તિ જ ન ઉઠે એને તપ કહ્યું છે. એટલે ઈચ્છા નિરોધ તપ, બરાબર, એવી ઈચ્છા જ ન થાય તો એને તપ કહ્યું છે. એટલે આપણને એવી ઈચ્છા ન થાય એવું ક્યારે બને, કે આપણી દૃષ્ટિ સ્વરૂપ તરફ હોય અને આપણને હોય કે આજે મારે મારા સ્વરૂપને વિશે એવો પુરુષાર્થ કરવો છે કે સ્વરૂપમાં જવાનો પુરુષાર્થ કરવો છે, આખો દિવસ સ્વરૂપને વિશે સ્વાધ્યાય કરવો છે, આવું જ્યારે મનમાં અંતરમાં આવ્યું છે એટલે સહજ રીતે ખાવાની વૃત્તિ થતી જ નથી, તો એની સાથે થયેલો ઉપવાસ કે એકાશનું જે છે તે તપ છે, તો એને બાહ્ય તપ કહેવાય. પણ અંતરંગ કાંઈ દશા જ નથી તો એને બાહ્ય તપ પણ કહેવાય નહીં. બાહ્ય તપ અને અંતરંગ તપ કાંઈ બે જુદા નથી. અંતરંગ તપ છે અને એની સાથે જે છે એને જ બાહ્ય તપ કહેવાય. અંતરંગ છે જ નહીં તો એને બાહ્ય તપ પણ કહેવાતું નથી. એ અપેક્ષા બરાબર છે, એ અપેક્ષાથી વાત છે. એટલે આપણે ઘણીવાર સમજ્યા વગર ઘણીવાર માન કસાય પોષીએ, આપણે અંતરમાં માન કસાય પોષીએ છીએ, એ ઠીક નહીં. એટલે હંમેશા તપનો વિચાર કરીએ તો પહેલો નિર્ણય શું લેવો જોઈએ કે મારે શું આજે કરવું છે, આજે મારે કયા શાસ્ત્રનો અભ્યાસ કરવો છે, આખો દિવસ મારે કેવી રીતે ગાળવો છે, એ પહેલાં નક્કી કરવું, એ પહેલાં નક્કી કરવું. પછખાણ લેતા પહેલાં, પછખાણ લઈને ગમે તે કાંઈક કરીશું એવું નહીં. પછખાણ લઈને લોકો પછી જાત જાતનું કરી જવા દો, કોઈને આપણે કહેવું નથી. હાજી હાજી બરાબર. આપણે ઉત્તમ તપની વાત કરી, બરાબર છે. ઉત્તમ તપમાં પોતે પોતાના સ્વરૂપને વિશે લીનતા કરે છે, મુનિઓ પોતાના સ્વરૂપને વિશે લીનતા કરે છે, સ્થિરતા કરે છે અને શ્રેણી ચડી જાય છે, એ વાત તો અદ્ભુત વાત કરી. પણ એ સિવાય માત્ર લીનતા કરે, થોડો સમય રહે છે, પાછા બહાર આવે છે, પાછા સ્વરૂપમાં જાય છે, એવા મુનિઓ જેટલો સમય અંતરમાં રહે છે એ સમયમાં એમની દશા કેવી છે, એમની દશા સંવરની દશા છે. એટલે નવા કર્મનો બંધ પડતો જ નથી, નવા કોઈ કર્મનો બંધ પડતો નથી, બરાબર. સ્વરૂપને વિશે રહ્યા છે, દ્રષ્ટિ સ્વરૂપ તરફ છે, બહારમાં કાંઈ છે નહીં, શુભ ભાવ પણ નથી, અશુભ ભાવ પણ નથી. શુભ ભાવ નથી એટલે પુણ્યનો બંધ પણ નથી, અશુભ ભાવ નથી એટલે પાપનો બંધ પણ નથી. માત્ર સંવરની દશા છે એટલે કે આશ્રવ નથી, કર્મ બંધાય એ માટે શું હોય, ભાવ કરીએ શુભ કે અશુભ ભાવ અને પછી એને આશ્રવ કહેવાય અને પછી બંધાય કર્મ. તો આ તો છે જ નહીં. હવે પૂર્વે કરેલા જે કંઈ કર્મ છે એ દરેક કર્મ સમયે સમયે જે ઉદયમાં આવે છે એ ખરી જાય છે, એ નિર્જરા તો થાય જ છે. કોઈપણ કર્મનો સ્થિતિબંધ હોય, આપણે પૂર્વે જે પૂર્વે એટલે આ ભાવમાં હોય એ પણ આવી ગયા, આગલા ભાવના જ એવું નહીં, આગલા ભાવના હોય ને એના પહેલાંના ભાવના પણ હોય ને આ ભાવના પણ હોય, એ કર્મ જે છે એ કર્મના સ્થિતિબંધ હોય છે કે એનો સમય છે. એટલે જ્યારે એનો સ્થિતિબંધ જે પૂરો થવા આવ્યો છે તો એ કર્મ ઉદયમાં આવે છે અને પછી એ ખરી જાય છે. એ માટે આપણે કાંઈ કરવું પડતું નથી, એ માટે કોઈએ કાંઈ કરવાની જરૂર નથી. માત્ર એટલું ધ્યાન રાખવું પડે કે આ જે કર્મ ખરી જાય એ વખતે આપણે નવા કર્મ ન બાંધીએ તો નિર્જરા થઈ કહેવાય. એટલે સંવરની દશા હોય તો નવા કર્મ બંધાય નહીં ને જૂના કર્મ ખરી જાય, જૂના કર્મ ખરતા જાય અને નવા કર્મ બિલકુલ બંધાતા નથી. એટલે આ રીતે સાચી નિર્જરા થઈ. નિર્જરા તો આપણને દરેક સમયે થાય, અત્યારે આપણને વર્તમાનમાં પણ નિર્જરા થાય છે, કોઈને કોઈ કર્મ જે છે એ ઉદયમાં આવીને ખરી જાય છે. પણ આપણે શું કરીએ છીએ, એ કર્મ ઉદયમાં આવે છે એ જ વખતે આપણે બીજા નવા કર્મ બાંધી લઈએ છીએ. પરનું લક્ષ થાય છે અને એ પરનું લક્ષ કરતાં શુભ કે અશુભ ભાવ થયો એટલે નવું કર્મ બંધાઈ જાય. કોઈપણ કર્મ ઉદયમાં આવ્યું હોય અને એ વખતે એ સંયોગ છે, સંયોગ રૂપે આવ્યું હોય કે શરીરમાં આવ્યું હોય, જે પણ રીતે એ કર્મ ઉદયમાં આવ્યું હોય તો એની સાથે આપણે જોડાઈ અને કાં તો શુભ ભાવ કરીએ અને કાં તો અશુભ ભાવ કરીએ, બેમાંથી એક પ્રકારે ભાવ કરીએ એટલે નવું તો બંધાઈ જ જાય. આ બાજુ પેલું ખરે ને અહીંયા બીજું બંધાઈ જાય, એટલે વાસ્તવમાં નિર્જરા થતી નથી. અને એવી નિર્જરાને આપણે વિપાક નિર્જરા કહીએ છીએ, એવી નિર્જરાને વિપાક નિર્જરા કહીએ છીએ.
બરાબર થયું ને, તપથી નિદ્રા થઈ ને, કર્મની નિદ્રા એટલે જ થઈ ને. જો તપ ન કરો અને તમે આમ જ રહો છો એટલે તમે તમારા સ્વરૂપને વિશે નથી રહેતા, તો પણ કર્મની નિદ્રા તો થાય જ સ્થિતિબંધ પ્રમાણે, પણ નવું બંધાઈ જાય છે એટલે નિદ્રા ક્યાં રહી? એટલે નિદ્રા ન રહી ને, એ સાચી નિદ્રા નથી, એને વિપાક નિદ્રા કહી છે શાસ્ત્રમાં. એટલે કે પાક આવ્યો, પૂરું થયું એટલે એ ખરી ગયું, પણ એ ખરી જાય એ વખતે તમે જેટલા ખરે એના કરતાં ઘણીવાર વધારે પણ બાંધી લો, કદાચ ઓછા પણ બાંધી લો. નિદ્રા તો ત્યારે કહેવાય કે સાચા અર્થમાં બધા ખરી જાય અને તમે કાંઈ પણ નવું ન બાંધો તો નિદ્રા કહેવાય. નિદ્રાનો અર્થ એવો થાય છે, નિદ્રાનો અર્થ એવો થાય છે કે શુદ્ધિની વૃદ્ધિ, શુદ્ધિની વૃદ્ધિ અને અશુદ્ધિનું ઘટવું, બરાબર. અને એ વખતે પોતાના સ્વરૂપનું લક્ષ્ય, આ ત્રણ વસ્તુ નિદ્રાની અંદર સમાયેલી છે, એમ એ ખરેખર કર્મનો ક્ષય થાય છે. બીજી તો કોઈ રીતે કર્મનો ક્ષય થઈ શકે જ નહીં, કેમ કે કર્મ રોજ ખરે છે અને નવા રોજ બંધાઈ જાય છે, એ તો ચક્કર ચાલુ જ છે, આ વિશેષ સાયકલ છે. એક કર્મ તમે બાંધ્યું આજે, એ કોઈક વખતે ઉદયમાં તો આવવાનું છે, બંધાયું એટલે ઉદયમાં તો આવે જ છે. દરેક સમયે આપણે કાંઈક ને કાંઈક નવા નવા કર્મ બાંધીએ છીએ, શુભ ભાવ કરીએ છીએ પુણ્ય, અશુભ ભાવ થાય છે તો પાપ. પુણ્ય પાપ, પુણ્ય પાપ, પુણ્ય પાપ, પુણ્ય પાપ ચાલે જ છે. આપણો એવો કોઈ સમય નથી હોતો કે જ્યારે આપણે કર્મ ન બાંધતા હોઈએ. અંદરમાં હોઈએ તો ન બંધાય, ઉપયોગ તમારો અંદર સ્થિર થાય તો ન બંધાય, સંવર હોય તો ન બંધાય. એને તપ કહ્યું છે. તમારો ઉપયોગ અંતરમાં ગયો એટલે સંવર જે દશા થઈ એ જ તપ, એ જ તપ. પછી બાહ્યમાં એ વખતે ખોરાક ન હોય, એ બધું સાથે રહેલું છે. તમે અહીંયા આવ્યા એટલે તમારી કાર બહાર આવી, એ તો કાર આવે જ. તમે અહીંયા આવ્યા એટલે કાર લઈને આવ્યા તો સ્વાભાવિક છે કે ભાઈ કાર છે, એના જેવું છે કે જેને અંતરંગ તપ છે તો બાહ્ય એમાં એની સાથે તપ હોય, પણ બાહ્ય તપ દ્વારા નિદ્રા નથી. બાહ્ય તપમાં શુભ ભાવ હોય તો બંધ પડે, પુણ્યનો બંધ પડે, પુણ્યનો બંધ જરૂરથી પડે, પણ નિદ્રા થાય કર્મ ખપી જાય એમ બનતું નથી. હવે સમજાય છે ને, આપણે વિશ્લેષણ કરીએ તો ખબર પડે ને કે ખરેખર શું થાય. કોઈપણ કર્મ બંધાયું હોય એ કર્મનું પછી શું થાય, આખો બધો વિચાર કરો. આપણે ભણી ગયા કે કર્મને પ્રકૃતિ બંધ છે, પ્રદેશ બંધ છે, સ્થિતિ બંધ છે અને અનુભાગ બંધ છે. એ દરેકના કારણ પણ આપણે સમજી ગયા કે યોગને કારણે પ્રકૃતિ બંધ અને પ્રદેશ બંધ હોય છે. યોગ એટલે જોડાણ, એને કારણે પ્રકૃતિ બંધ અને પ્રદેશ બંધ છે, બરાબર છે. અને કસાયને કારણે આ ક્રોધ, માન, માયા, લોભ એ બધા કસાય છે, એ કસાયને કારણે એ અનુબંધ થાય છે અને સ્થિતિ બંધ થાય છે. ભગવાનને પણ કર્મ બંધાય, 13મા ગુણસ્થાનની દશામાં ભગવાનને કર્મ બંધાય. હવે કસાય તો રહ્યા નથી, તો હવે શું રહ્યું છે એમને? કર્મબંધનું કારણ યોગ, એટલે યોગને કારણે એમને પણ કર્મ બંધાય. પણ એ કર્મબંધ જે થાય એની અંદર સ્થિતિબંધ કેટલો થાય? એક જ સમયનો થાય, કેમ કે હવે કસાય તો રહ્યા નથી, અનુભાગ પણ પછી કાંઈ નથી, તો એક સમયનું ભગવાનને સાતાવેદીની કર્મ બંધાય અને બીજા સમયે ભોગવાઈ જાય. તીર્થંકર ભગવાનને કે કેવળી ભગવાનને પણ હોય કર્મ બંધાય, કેમ કે યોગ છે ને, યોગ પણ એક કારણ છે, એ છેલ્લું કારણ છે કર્મબંધના કારણમાં, એ છેલ્લું કારણ છે, બરાબર છે. નિદ્રા વિશે એટલે એને તપ દ્વારા નિદ્રા જે કહી છે એ આવા અંતરંગ તપ દ્વારા આપણને નિદ્રા થાય કે જે સમયે આપણને એવા શુભ કે અશુભ ભાવ થતા જ નથી. બીજી રીતે કહીએ તો જે આવો પુરુષાર્થ કરે છે, સ્વરૂપમાં જવાનો પુરુષાર્થ કરે છે અને ભલે થોડી ક્ષણો પૂરતો જાય છે, તો એની ઉત્કૃષ્ટ દશા છે, એની ઘણી ઊંચી દશા છે. જે બહારમાં ફરતો તો એના કરતાં તો ઘણી ઊંચી દશા છે. એટલે એવો પ્રયત્ન કરવો, એવો પુરુષાર્થ કરવો, એ સાચી નિદ્રાનું કારણ છે. હાજી બરાબર છે. એવો નિમિત્ત નૈમિતિક સંબંધ જ હોય છે, એવો નિમિત્ત નૈમિતિક સંબંધ હોય છે. અને એમાં એમણે તો ખાસ બતાવવું એ છે, એ કૃપાળુદેવે જે વાત કરી છે ને એ મિથ્યાત્વ સંબંધીની વાતમાં એમ બતાવવું છે કે અનંતકાળનું મિથ્યાત્વ, એમાં એવા વર્ડ્સ છે એમાં સાથે, કે અનંતકાળનું મિથ્યાત્વ એક સમયમાં જાય, અનંતકાળનું મિથ્યાત્વ એક સમયમાં જાય.
પણ એ સ્થિતિબંધ એનો પૂરો જ થયો હોય, એ સ્થિતિબંધ પૂરો થયો. બીજી એક વાત છે ઉદીરણાની વાત છે, સ્થિતિબંધમાં ફેરફાર થાય, સ્થિતિબંધમાં પણ ફેરફાર થાય. જુદા જુદા કર્મની બાબતમાં જુદું જુદું છે. આયુષ કર્મની બાબતમાં એવું છે કે જ્યારે ઉદયમાં આવી જાય પછી ન ફેરફાર થાય, પણ ઉદયમાં જ્યાં સુધી નથી આવ્યું ત્યાં સુધી ફેરફાર થાય. દાખલા તરીકે મારું આયુષ્ય અત્યારે આવતા ભવનું બંધાઈ ગયું છે, બરાબર છે, ધારો આયુષ બંધાઈ ગયું છે અત્યારે, પણ હજી ઉદયમાં નથી આવ્યું, ત્યાં સુધી ફેરફાર થવાના ચાન્સ ખરા. પણ હવે અહીંયાથી નીકળીને એ ઉદયમાં આવી જાય એટલે એ જન્મ ગયા પછીથી એ આયુષ્યમાં ફેરફાર ન થઈ શકે. બીજા કેટલાક કર્મની અંદર એવું છે કે એ ઉદયમાં આવ્યું હોય છતાંય ફેર પડે, એમાં ફેરફાર થાય, એમાં વધવું ઘટવું થાય. કેટલીક પ્રકૃતિ એવી છે કે પાપ પ્રકૃતિની જગ્યાએ આખી પ્રકૃતિ બદલાઈને પુણ્ય પ્રકૃતિ થઈ જાય. જે તમે બાંધ્યું હોય એમાં પાપ પ્રકૃતિ હોય, પણ તમારું એટલું બધું એમાં બીજું સામે શુભભાવને કારણે પુણ્ય બંધાય કે એ પહેલાંની પ્રકૃતિ આખી બદલાઈ જાય. વધવું ઘટવું તો થાય પણ પ્રકૃતિ બદલાઈ જાય, પુણ્ય પ્રકૃતિ પણ થઈ જાય. એટલે કર્મની બાબતમાં એવું છે કે ઘણું બધું થાય છે. અને ઉદીરણા જે કહી છે કે જે ભોગવાયા વિના પણ કરી જાય, મુનિઓ એવી ઉદીરણા પણ કરે છે, એટલે એ તપમાં જ થાય છે. ઉદીરણા જે થાય છે એ આવા અંતરંગ તપ દ્વારા જ થાય છે. શુક્રા કરવો જોઈએ પણ એવો વિચાર કરવાનો પ્રશ્ન જ નથી. આમે કોઈ કર્મને પકડીને કાંઈ નિરા કરો છો એવું નથી, એક્ઝેક્ટ કાંઈ કરી શકાતું નથી. તમારે તો શું કરવાનું છે, તમારે તો સ્વરૂપને વિશે રહેવાનું છે, બાકીનું કામ તો સહજ થાય જ છે. અને તમે એવો વિચાર કરો તો પણ એમ તો નથી કે આપ કર્મની પ્રકૃતિને આમ પકડીને અહીંયા કરી દે, એવું તો કાંઈ થવાનું નથી, એવું તો કાંઈ થતું નથી. કોઈ કર્મ પકડી શકીએ ને આપણે એનું કાંઈ પર્ટિક્યુલર કર્મની જ ઉદીરણા કરવી છે એવું તો કાંઈ થતું નથી. પણ કર્મના ગ્રંથમાં કેટલીક વસ્તુ એવી લખવામાં આવી છે કે કયું કર્મ, કયા પ્રકારના કર્મ કયા ભાવથી બંધાય એ કહેવામાં આવ્યું છે. કયા પ્રકારના કર્મ કેવા ભાવથી બંધાય એની વાત કરવામાં આવી છે. અને એને વાંચીને આપણે એટલું સમજી શકીએ કે આવા ભાવ કરવાને લીધે મને આવા કર્મનો બંધ પડશે અને આવા ભાવ કરવાને બદલે મને આવો બંધ પડશે, એટલું સમજી શકીએ. એટલે પાપના ભાવો જે પ્રકારે કયા છે ને એના ફળ સ્વરૂપે આવા કર્મ બંધાય છે, તો એ જો સમજાવીએ તો આપણે પાછા વળી જઈએ એવું બની શકે. જો એ તો થવાનું જ છે. આયુષ્યનો બંધ જ્યારે પડે ત્યારે ભલે પડતો, આપણને શું ફેર પડે છે. આપણે જે કર્યું છે એનો વિચાર કરો ને, તમે શું કરી શકો છો એ વિચાર કરો. આયુષ્યનો બંધ સામાન્ય રીતે નિયમ એવો છે કે આ ભવનું જે આયુષ્ય છે એ ભવનું આયુષ્યનું 2/3 પૂરું થાય ત્યારે પડે, પણ એ વખતે પડે જ નહીં, પડે અને ન પણ પડે. હવે જો ન પડ્યો તો બાકી જે રહ્યું એનું 2/3 પૂરું થાય, એનું 2/3 પૂરું થાય ત્યારે પડે, ત્યારે પણ પડે જ એમ નહીં, ન પણ પડે. હવે તમે વિચાર કરો કે દાખલા તરીકે મારું આયુષ 90 વર્ષનું છે, બરાબર, તો 60 વર્ષે મને બંધ પડે, તેનો આવતા ભવના આયુષ્યનો. હવે જ્યારે 60 વર્ષે મને જ્યારે બંધ પડે તો હું જન્મથી માંડીને 60 વર્ષ સુધીમાં મેં જેવા ભાવ કર્યા એ ભાવ પ્રમાણે બંધ પડશે ને. મેં એવા ભાવ કર્યા હશે તો 3 ઇંચમાં બંધ પડશે. જન્મથી 60 વર્ષમાં શું કર્યું, એટલે આપણે વિચારી લેવાનું કે આપણને જો 60 વર્ષે બંધ પડી ગયો હશે, 90 નું આયુષ હોય તો આપણું 90 નું આયુષ નહીં હોય, 75 નું આયુષ હોય તો 50 વર્ષે બંધ પડ્યો હોય તો 50 વર્ષ સુધીમાં આપણે શું કર્યું હતું, પછી એ પ્રમાણે 3 ઇંચનો બંધ પડ્યો હોય. અઘરું પડ્યું નહીં હું આ જરા, બરાબર ને, મોટા ભાગે એવરેજ આયુષ ગણીએ તો 75, 75, 80, કોકનું 90, હવે બાકી તો એટલું જ ગણીએ ને. આપણે 75ને આપણે પકડીને રહીએ તો શું વિચાર કરો કે 75 વર્ષનું આપણું આયુષ હોય તો એમાં 2/3, એટલે 50 વર્ષે આપણને જો બંધ પડી જાય તો 50 વર્ષ સુધીમાં તો આપણે પાપ સિવાય કાંઈ કર્યું ન હોય, પછી ક્યાં બંધ કેવો પડે. મનુષ્યનો તો પડવાના ચાન્સ રહે નહીં, દેવનો પડવાના ચાન્સ ન રહે, ત્યાં સુધી તો જલસામાં રહ્યા હોય તો પછી જલસા પછી શું થાય, 3 ઇંચનું બંધ પડી ગયો હોય. પણ છતાંય
બંધ પડ્યો હોય છતાંય 50 વર્ષ પછી તમને જ્યારે સમજમાં આવ્યું બરાબર તો એમાં ફેરફાર થવાના પૂરેપૂરા ચાન્સ છે. બદલાઈ શકે એ પ્રકૃતિ પણ બદલાઈ શકે એવું નથી, બધું જ બદલાઈ શકે. કેમ કે હજી ઉદયમાં નથી આવ્યું, તમે હજી 3 ઇંચમાં ગયા નથી. એક વખત 3 ઇંચમાં ગયા પછીથી ચેન્જ ન થાય, પણ ત્યાં સુધી ચેન્જ થઈ શકે. હવે બાકીના 25 વર્ષની અંદર માણસ ઘણું બધું કરી શકે. કેટલાક વખતે અમુક પ્રકૃતિ એવા બંધ પડ્યા હોય તો પ્રકૃતિ ન બદલાય પણ એનો સમય બદલાય એટલે સ્થિતિ બંધ બદલાય એમ બને. એટલે આપણે જે કરવાનું એનું એનું લક્ષ રાખીએ ને, બીજી બધી વાત છોડી દીધી કે આપણે આમાં આમે શું કરી શકત એમ કરીને વિચાર કરવાનો કે હજી શું કરી શકીએ. કાંઈ નહીં, જાગ્યા ત્યારથી સવાર પડ્યું બંધ પડ્યો હશે તો એ ઠીક છે ને, નહીં પડ્યો તો એ વાંધો નહીં, પડ્યો હશે તો એ મને ફાયદો તો થવાનો છે એમ સમજીને અત્યારે ધર્મ માર્ગમાં પ્રવર્તન કરીએ. અને એમ કરવાથી ધારો કે નહીં પડ્યો હોય તો પૂર્વે કરેલા પાપો જે છે એની અસર ઓછું થઈને હવે આ બંધ પડશે તો આપણો સારો બંધ પડશે. એટલે કોઈ પણ રીતે તમે વિચાર કરો તો અત્યારે તમારે શું કરવાનું હોય, આત્મામાં જવાનો પુરુષાર્થ હોય, શુદ્ધનો પુરુષાર્થ હોય, અને પછી શુદ્ધનો પુરુષાર્થ કરતાં શુભ ભાવ હોય. અશુભનો તો ક્યારેય વિચાર કરવો જ નહીં. આપણે તપ સંબંધિત સ્વાધ્યાય થઈ ગયો. તો આવા ઉત્તમ તપ અને તપની વાત કરી, ગમે તે આપણે તો છેવટે જે જે વિચાર કરીએ છીએ તે તો સ્વરૂપના લક્ષ્ય જ વિચાર કરીએ છીએ, બરાબર છે ને. તો આવું ઉત્તમ તપ છે. આપણે સમ્યક્તનો પુરુષાર્થ આપણા વિષય ઉપર આવીએ. પહેલેથી આ ખુલ્લું નહોતું ને એટલે જરાક આપણે સમ્યક દર્શનના ભેદની વાત કરી, બરાબર. હવે 25 દોષની વાત કરવાની છે સમ્યક્તનો પુરુષાર્થ. આપણે 25 દોષની વાત કરતા હતા ગઈકાલે, આપણે અહીંયા સુધી આવ્યા હતા, બરાબર છે. 8 પ્રકારના સંકિતના દોષ, 8 પ્રકારના મદ અભિમાન, 6 પ્રકારના અનાયતન અને 3 પ્રકારની મૂંઢતા, એવા 25 દોષરહિત અને 8 ગુણ કહો કે 8 અંગ સહિત સમ્યક્ત્વ આચરણ ચારિત્ર ચોથા ગુણસ્થાનની દશામાં હોય છે, બરાબર. સમ્યક દ્રષ્ટિને એવું ચારિત્ર હોય છે. તો હવે દોષની વાત આપણે કરીએ. 8 ગુણની જે વાત કરી અથવા તો 8 અંગની જે વાત કરી એના ઉપરથી આપણે બોધપાઠ એ લીધો કે ભલે સમ્યક દર્શન આપણને ન થયું હોય તો પણ આપણે એને અપનાવીએ, એને અપનાવીએ તો આપણને સમ્યક દર્શન પ્રગટ કરવામાં એ સહકારી કારણ થાય. તો સંકિતના 8 દોષ એ તો બહુ સહેલું થઈ ગયું, કેમકે જે રીતે આપણે જે અંગ કહ્યા હતા એનાથી એક્ઝેક્ટ વિરુદ્ધ, નિશંકા ત્યાં ગુણ તરીકે અંગ તરીકે લીધું હતું સંકિતના અંગ તરીકે, તો એનાથી વિરુદ્ધ શંકા, એનાથી વિરુદ્ધ છે શંકા. તો શંકા દોષને એ દૂર કરે. જો આપણે એમ કહ્યું કે નિશંકથી થાય છે અને શંકા રહેતી નથી એમ કહ્યું હતું, બરાબર. હવે સમ્યક દર્શન થયું એટલે બધી જ શંકાઓનો નાશ થઈ ગયો એમ ન પણ બને. એને શ્રદ્ધાની અપેક્ષાએ બીજું બધું બરાબર સમજાઈ ગયું છે એટલે પોતાના સ્વરૂપ વિશે કંઈ એમાં બીજી શંકા વગેરે નથી રહી, પણ કેટલીક સૂક્ષ્મ શંકાઓ હજી એને રહી હોય તો એ સૂક્ષ્મ શંકાઓને એ પોતે દૂર કરે. સમ્યક દ્રષ્ટિ જે છે કઈ રીતે દૂર કરે કે મારું સ્વરૂપ તો આ છે તો પછી આવો વિકલ્પ મને કેમ આવ્યો, આવી શંકા કેમ મને થઈ, એમ પોતે જાતે એને દૂર કરે. સમ્યક દર્શન થયું છે, પોતાના સ્વરૂપનો અનુભવ થયો છે, પોતાનું શુદ્ધ સ્વરૂપ છે, પોતે આ વર્તમાન પર્યાય જે મનુષ્યની છે કે દેવની છે કે નારકીની છે એના એનાથી જુદો છે, પોતાને કોઈ પ્રકારના કર્મનો બંધ નથી, મલિનતા નથી, એવો ભગવાન આત્મા શુદ્ધ છે, આવો નિર્ણય થયા પછીથી કોઈ પણ શંકા થાય, હજી કોઈક શંકા બાકી રહી હોય તો એ એના આધારે દૂર કરે. પોતાનું સ્વરૂપ અંદરમાં ભાસ્યું છે તો એના આધારે શંકા એવા દોષને દૂર કરે. એ જ પ્રમાણે કાંક્ષા, આને દોષમાં આકાંક્ષા ઈચ્છા જે થતી હોય તો એવા એને એ દૂર કરે. એને દબાવી દે એમ નહીં, એને દબાવે એમ નહીં, પણ પોતાને જે પ્રગટ થયું છે એના આધારે એ દૂર કરે છે. વિચિકિત્સા,
ग्लानी એને એ દૂર કરે. એવા કોઈના પ્રત્યેના ભાવ હોય તો કે આ મને હોય નહીં, આવું કેમ મને વિચાર આવે, એમ કરીને પોતે જાગૃત થાય અને એવા ભાવને દૂર કરે. આપણે ત્યાં નિર્વિચિકિત્સા લીધું હતું, અહીંયા વિચિકિત્સા છે. બરાબર. મૂંઢ દ્રષ્ટિ, મૂંઢ દ્રષ્ટિ તો હોય જ નહીં, પણ છતાંય કોઈક પ્રકારે મૂંઢતા ચાલી આવતી હોય તો એ પાછો વળે કે આવું મને હોય નહીં, આવી મૂંઢતા કરાતી હશે. મને તો સાચા દેવગુરુ શાસ્ત્રની બરાબર શ્રદ્ધા હોય, સમ્યક શ્રદ્ધા હોય, ને પછી હું એમાં બીજામાં જાઉં, બીજાની શ્રદ્ધા મને હોય, આવું હોય ન હોય. પોતાને જિનેશ્વર ભગવાનની વાણી અને જિનેશ્વર ભગવાન પ્રત્યેની એવી શ્રદ્ધા હોય કે એમાંથી એને કોઈ ફેરવી ન શકે, તો એની એ દ્રઢતા કરે. ક્યાંક બીજી કોઈકની કંઈક શ્રદ્ધા થતી હોય તો એમાંથી એ પાછો ફરી જાય કે ના ના, આમાં જિનેશ્વર ભગવાનની વાણી નથી, આ જિનેશ્વર ભગવાને કહેલા સત્યથી કંઈક જુદી વાત છે, એમાંથી પાછો ફરી જાય. મૂંઢ એવી એમ નહીં કે ઠીક છે ચાલશે એવું નહીં, મૂંઢતા જરાય ન હોય, એને તો બરાબર એના પ્રત્યે જાગૃતિ હોય. એટલે મૂંઢ દ્રષ્ટિ, એ મૂંઢપણું જે છે એ સંકિતનો દોષ છે, એને પણ એ દૂર કરે. અનુપગુહન, હા એ આવે છે, હવે આવશે, એ બધું એમાં જ આવે, એ મૂંઢતા છે, પણ એ આપણે લોક મૂંઢતા કહીએ છીએ, એ લોક મૂળતા આપણે આ આના પછી છે ને એ આવે છે, એટલે એ પણ આપણે લઈએ. તમે કહ્યું બરાબર ના, એટલે આવે આવે છે, આના પછી છે જ, એની સ્લાઇડ પણ છે, લોક મૂળતાની સ્લાઇડ. તો આ તો મૂળતા અહીંયા તો જે ધર્મ સંબંધીની, સત્ય સંબંધીની, એના સંબંધીની એને મૂળતા ન હોય, બરાબર, એની વાત આપણે કરી. અનુપગુહન, ઉપગુહન અને અનુપગુહન, પહેલાંમાં ઉપગુહન હતું, એ પોતાની સાથે રહેલા જે હોય એના દોષને ઢાંકે. અહીંયા તો એ ઢાંકવાની જગ્યાએ જો એ જાહેર કરતો હોય તો અનુપગુહન કહેવાય. એવો ભાવ એને ના આવે, કોઈના દોષ જોવાનો ભાવ ના આવે, કોઈના દોષ જોવાને પ્રગટ કરવાનો ભાવ એને ના આવે. ક્યારેક એવું થયું હોય તો એને એ દૂર કરે, એ દોષ છે. કોઈના દોષને જોવાને પ્રગટ કરવા આ બધું જ્ઞાનીને ન હોય, એમાં એ પડે જ નહીં. એ વસ્તુમાં ખ્યાલ આવે તો એને જાતે સમજાવે, પણ એના દોષ શોધીને પ્રગટ કરવા એવું હોય નહીં. તેને સમજાવે, સમજાવે એટલે સ્થિતિકરણ, એનું સ્થિતિકરણ કરે કે ભાઈ તમે જૈનમાં જન્મ્યા, તમને આટલો જૈનનો અભ્યાસ, તમે પાઠશાળામાં પણ મારી સાથે ભણતા હતા, સામાયિક પ્રતિક્રમણ બધું કરતા હતા, અને હવે તમે આવી રીતે જાઓ છો તો તમને ક્યાં વાંધો પડે, શું શું વાંધો પડ્યો, આપણે બેસીએ, મારાથી સમાધાન થાય તો હું સમાધાન તમારું કરું, નહીંતર પછી આપણે જ્ઞાની પુરુષ પાસે જઈને સમાધાન પ્રાપ્ત કરીએ. કેમ તમે આવો ઉત્તમ ધર્મ છોડી દો છો, કેમ આવો ઉત્તમ ધર્મ છોડી દો છો, તમને કેમ જિનેશ્વર ભગવાનની શ્રદ્ધા નથી, કેમ એમાંથી તમે ડગી ગયા, સમજાવે. ને આપણે એ સમજાવવું જોઈએ, એમાં ખોટી વસ્તુ નથી, એ જે કરતા હોય કરે, હવે એની જોડે આપણે સંબંધ નથી. અરે ભાઈ એવું ના હોય, નાનીને એવું ના હોય, સમ્યક દ્રષ્ટિ એવો કોઈ દિવસ વિચાર ના કરે. એને એની સમીપમાં હોય, જાણતા હોય તો જરૂરથી કે, એને એમ ના હોય કે પેલો મારું અપમાન કરશે, એવું ના થાય. આપણને બધાને એ વિચાર આવે કે નકામ આપણને વળી કંઈક કહેશે, આપણે એવો વિચાર કરીએ ને કે ભાઈ ક્યાં એને સમજાવવા જવું, જવા દો ને. આપણામાંના મોટાભાગના એમ વિચારે, જ્ઞાની એવો વિચાર ના કરે, એને ખબર છે એની બાજુમાં છે તો જરૂરથી કે, એને એનું સ્થિતિકરણ કરે. ગઈક વખત ના ના, તમારી વાત સાચી છે, પ્રેક્ટિકલ જે બન્યું છે બને. એવું એવું લાગે ને તો આપણે એને એમ કહેવું છે કે જો ભાઈ હું તમને સમજાવી નહીં શકું, પણ હું એટલું અંદરમાં તો સમજો છું કે આપણે ત્યાં એ વસ્તુ જે છે જિનેશ્વર ભગવાનના માર્ગમાં જે વાત છે એ ઉત્તમ છે, એના કરતાં ઘણી ઉત્તમ વાત છે. આપણે આપણે જ્ઞાની પાસે જઈએ, અને તમે મારી સાથે આવો, આપણે એવા જ્ઞાની પુરુષ પાસે લઈ જવા. ઘણી વખત એવું હોય કે આપણાથી ન સમજે તો એમનાથી સમજી જાય, એવું બને, એવું બને. આજ કોને આપણને જ્ઞાની પુરુષને શું કરવા લાગે દોષ? અરે એ તો સત્ય સમજાવે છે, એ સામેવાળો ન સમજે તો એનો બંધ એને પડે, જે ન સમજે એને પાપનો બંધ પડે,
એ મિથ્યાત્વ સહિત રહે છે, અને જ્ઞાની જે છે જે સમજાવવાનો પ્રયત્ન કરે છે એનો તો શુભ ભાવ છે, એને તો પુણ્ય બંધ થાય, એને તો પુણ્યનો બંધ પડે. તમને એમ થયું કે આ ભાઈ સમજતો નથી, બરાબર, તમને એમ થયું કે આ પીએ છે, ડ્રિંકિંગ કરવાવાળો છે ને આ બધું એને ન શોભે, જૈન છે, તમને એમ થયું કે ના આ ન પીવું જોઈએ, આ બધું આપણને ન હોય, આ નોનવેજ ખાય એ બરાબર નથી, તમે એને સમજાવવા જાઓ છો, તમારો અંદરમાં ભાવ કેવો છે કે ભાઈ આ બધું હિંસા ને આ બધું છોડી દે તો સારું, તમે સમજાવો, એ ન સમજે છતાંય તમને પુણ્યનો બંધ પડે, એને કાંઈ ઇફેક્ટ ન થાય તે છતાંય તમને પુણ્યનો બંધ પડે, કેમ કે તમને શું ભાવ આવ્યો કે સમજે તો સારું, એ ધર્મ માર્ગમાં આવે તો સારું, એટલે તમને તો પુણ્યનો બંધ પડે જ. અરે એટલે સુધી ભાઈ કે તમે એને સમજાવવા જવાનો વિચાર કરો અંદરમાં, બરાબર, અને એ ન મળે અને તમને દિવસ આખો એમ થાય કે આજે મળ્યો હોત તો સારું, હું એને સમજાવતા જ મળી ગયો તો સારું, એ સમજી જાય તો સારું, આવો તમને એક કલાક ભાવ ચાલે, એ તો તમને મળ્યો નહીં, મળે નહીં તમને, ફોન કર્યા કંઈ પણ થયું તો મળ્યો નહીં, પણ અંદરમાં તમને એમ ગૂંટાઈ કરી આ પાપમાં પડી ગયો છે, આ સમજે તો સારું, કેમ કરીને એનો હું કોન્ટેક કરું, આવું તમને એક કલાક ચાલે ને તો તમને કેટલો બધો પુણ્યનો બંધ પડે. કોઈ જો એ તો બગડ્યો, આનો તો બગડ્યો, પણ આપણી દશા શું થઈ, આપણી દશા શું થઈ, આપણને તો પુણ્યનો બંધ પડ્યો અને આપણી તો દ્રઢતા થઈ ગઈ કે ભાઈ આ બધું હોય નહીં. દરેક જીવ પોતે પોતાથી સમજે, આપણે જ્ઞાની પાસે લઈ જઈએ તો સમજશે એ જરૂરી નથી, ન પણ સમજે, અને ન સમજે તો એ એનો દોષ છે, આપણે ન સમજાય એટલે તો અહીંયા છીએ, આપણે નતા સમજ્યા, ભગવાનના સમોસરણમાં ગયા ત્યારે આપણે આવા નિષ્ઠુર થઈને બેસી રહ્યા હતા, બાજુ આવો સમજી ગયો એ સિદ્ધ થઈને બેસી ગયો, આપણે બધા રહી ગયા, આપણી આ જ દશા થઈ છે ભાઈ, એ વખતે આપણે પણ એવા નિષ્ઠુર થઈ ગયા હતા, ભગવાનની વાણી ચાલતી હતી, ડાફેડા મારતા હતા, એટલે તો અહીંયા છીએ, અનંત કાળથી છીએ, એનો અર્થ જ એ થાય છે, એટલે એવું તો થવાનું જ છે પ્રભુ. હાજી તમે કંઈ કહેતા, ના એવો ભાવ ના આવે, એવો ભાવ ના આવે, તમે આપણને પણ આપણે જ્ઞાની પ્રમાણે જ આપણને ભાવ, આપણે જાણીએ, આપણને જાણીએ તો એને આપણને એમ તો થવું જ જોઈએ કે ના આ આ બરાબર નથી થઈ રહ્યું, અને એ સમજે તો સારું, અને સમજાવવા માટેનો આપણને અવકાશ મળતો જરૂરથી કહીએ ખરા, એનું જે થવું હશે તે થાય એવો ભાવ તો ન જ આવે, કોઈ જ્ઞાનીને એવો ભાવ ના આવે, કોઈ પાપ કરતો હોય તો જે કરે તે કરે ભોગવશે એવો ભાવ જ્ઞાનીને ના આવે, જ્ઞાનીને હંમેશા કેવો ભાવ આવે, એને પહેલાં અનુકંપાનો ભાવ આવે, કરે આ તો દુઃખી થઈ રહ્યો છે, આ પાપમાં પડ્યો છે, દુઃખી રહી રહ્યો છે, અને પછી એને કરુણાનો ભાવ આવે કે એ એ ધર્મને સમજે તો સારું, ભગવાનની વાણીને સમજે તો સારું, એટલે અનુકંપા અને કરુણાના ભાવ જ આવે, અનુકંપા અને કરુણાના ભાવ આવે આવે ને આવે જ, એવું ના આવે કે જે થાય જે થવું હોય તે થાય, પડશે કૂવામાં એવું ન હોય, નહીં આપણે એમ જ કહીએ છીએ, એનું જે થવું હોય થાય, પડશે કૂવામાં, કોણ એને સમજાવે, માથાકૂટ કરીને મરી ગયા, એને નથી હવે સમજાવવું, આવું ના હોય, આપણને અંદરમાં એમ થાય કે અરે નથી સમજતો, પણ હવે શું થાય, હવે સમજ્યો હોત તો સારું, છેવટે આપણને એમ થાય કે એ સમજ્યો હોત તો સારું, એન્ડ આપણે એ રીતે કરીએ કે ન સમજો કંઈ નહીં, પણ અંદરમાં આપણને એમ થાય કે સમજો હોત તો સારું, કંઈ નહીં, બીજી વખતે કોકથી સમજી જાય તો સારું, ભલે એ ન સમજે, પણ આપણને એમ થાય કે હવે આ વર્ષે તો નથી સમજો કંઈ નહીં, આવતી સાલ કોઈક એવા આવે ને સમજી જાય ને તો સારું, આપણે આપણે શાંત ચિત્તે સમજીને જવું કે ક્રોધ કરશે, અને આપણે શાંતિ જાળવવી છે, જ્યારે સમજાવવા જઈએ ને ત્યારે એ પહેલાથી વિચાર કરી નીકળું કે જો સમજાવવા જઈએ છીએ તો ને બરાબર, નહીંતર આપણને એમ લાગતું હોય કે એને આપણે સમજાવી શકીએ એમ નથી, તો ફક્ત આને નિર્દેશ કરીએ કે ભાઈ આ જરા બરાબર નથી રહ્યું, અને મને એમ લાગે છે કે તમારે આવા જ્ઞાની પાસે થોડુંક સમજવાની જરૂર છે, મારી તો તમને રિક્વેસ્ટ છે કે તમે આમને મળો, બસ અંદર અંદર બળતું હોય ને આપણને, અંદરમાં એના પ્રત્યે લાગણી થઈ હોય એટલે આવો ભાવ આવે, આપણી જોડેવાળા પ્રત્યે ભાવ આવે, આપણને બધા પ્રત્યે ભાવ આવે છે એવું નથી થતું, આપણે જેને નથી જાણતા એમના પ્રત્યે ઘણીવાર નથી આવતા ભાવ, કેમકે આપણને ખ્યાલ એ નથી, બરાબર ને, પણ જ્ઞાનીને શું છે કે આખા જગત પ્રત્યે એવો ભાવ આવે કે જગતના બધા જીવો પામે એવો ભાવ જ્ઞાનીને જ આવે, જે મિથ્યા દ્રષ્ટિ છે એને એવો ભાવ નથી આવતો, આજુબાજુ માટે ભાવ આવે, પણ જ્ઞાનીને જેને એ ઓળખતા નથી એના પ્રત્યે પણ એવો ભાવ આવે, આ એકેન્દ્રિય પ્રત્યે પણ એને એવો જ ભાવ આવે કે આ બધા જીવો ત્યાંથી છૂટી અને મનુષ્ય થાય અને આ આ તત્વને સમજી અને મોક્ષે જાય,
એમને તો જગતના બધા જીવો પ્રત્યે ભાવ આવે. જેટલા તીર્થંકર ભગવાન થયા બરાબર, એમને તીર્થંકર નામ ગોત્ર બાંધ્યું અને આપણે 16 કારણ ભાવના કહીએ છીએ જેને કારણે તીર્થંકર નામ ગોત્ર બંધાયું. પણ સૌથી એમાં મહત્ત્વની વાત શું કે એમને એવી કરુણાનો ભાવ આવ્યો હતો એ વખતે કે જગતના બધા જીવો, બધા જીવો એમ નહીં કે આટલા, એવું નહીં, મનુષ્યો પામે એમ પણ નહીં કે તિર્યંત મનુષ્ય પામે, ચાર ગતિવાળા પામે અને બીજા ન પામે એમ પણ નહીં, જગત આખાના બધા જ જીવો આ પરમ સત્યને પામે, આ પરમ સત્યને પ્રાપ્ત કરે અને બધા શાશ્વત સુખની પ્રાપ્તિ કરે એવો ભાવ એમને અંદરમાંથી ખૂબ આવ્યો. ખૂબ એટલે ખૂબ જ આવ્યો, પણ બધા જીવો માટે, જગતના બધા જીવો માટે. ઋષભદેવ ભગવાનના જીવને જ્યારે જે ઋષભદેવ ભગવાનની પર્યાયમાં આવ્યા એ પહેલાં આગલા ભાવની અંદર એમને એવો ભાવ હતો. અજિતનાથ ભગવાન પણ જ્યારે અજિતનાથ ભગવાન થયા એની પહેલાંના આગલા ભાવમાં એમને પણ એવો ભાવ હતો. એની પહેલાંથી કેટલાય બે ત્રણ ભાવ પહેલાંથી પણ હોય, હજી જે મુનિ દશામાં હોય ત્યારે પણ એવા ભાવ ઘણા થયા હોય. હવે તમે વિચાર કરો કે આ તો 24 તીર્થંકર તો થયા, એમની સાથે બીજા કેટલા કેવળી થયા, એ બધાને એવા ભાવ થયા હોય. કેવળ નામ પ્રગટ કરીને તીર્થંકરને સૌથી વિશેષ થયા હોય એટલે તીર્થંકર નામ ગોત્ર બાંધે, તો 24 તીર્થંકર આ અને એની પહેલાં 24 ને એની પહેલાં 24 ને મહાવીર ક્ષેત્રમાં અથવા અત્યારે વર્તમાનમાં 20 બિરાજમાન છે, એની પહેલાં કેટલા થઈ ગયા, અનંત તીર્થંકર થયા એ બરાબર. કેવળી તો અનંત થયા પણ તીર્થંકર પણ અનંત થયા ને. તો એ બધા એ એવો ભાવ કર્યો કે જગતના બધા જીવો પામે, એ વખતે આપણે હતા જ નહોતા. હવે વિચાર કરો કે આટલા બધા જીવોએ આપણે માટે કરુણાનો ભાવ કર્યો કે આપણે પામીએ ને આપણે ન પામ્યા, આપણા જેવો નિષ્ઠુર કોણ? પ્રભુની કરુણાને આપણે સમજ્યા નહીં. આટલા ભગવાન થયા, બધાએ આવી કરુણા કરી અને આપણે કેટલા નિષ્ઠુર રહ્યા, એમની કરુણાને સમજ્યા નહીં. કેટલી વખત એમના સંપર્કમાં આવ્યા, એમના સમોસરણમાં ગયા, એમની નજીકમાં પહોંચ્યા, એમની સભામાં બેઠા, આ બધું થયું અને એમનો તો આવો ભાવ હતો આપણા પ્રત્યે કે આપણે પામીએ તો આપણે રખડી પડ્યા. એ આપણી કેવી નિષ્ઠુરતા છે. અત્યારે વર્તમાનમાં આપણને આ મળ્યું છે. જિનેશ્વર ભગવાનની વાણી આપણને આચાર્યોએ આપણને શાસ્ત્ર દ્વારા આપણને આપી છે અને એનાથી આપણે વિમુખ થઈ જઈએ, શાસ્ત્રનો અભ્યાસ ન કરીએ, આ નિષ્ઠુરતા નહીં કહેવાય તો બીજું શું કહેવાશે? બરાબર ને? પ્રભુની આટલી કરુણાને ઠુકરાવીને લાત મારીને ચાલ્યા જઈએ છીએ ભાઈ, સારું નથી કરતા. પ્રભુની કરુણા છે આ જ્ઞાનના ધોધ વરસી રહ્યા છે વર્તમાનમાં. ઓમકાર ધ્વનિ દ્વારા જ્ઞાનના ધોધ વરસી રહ્યા છે. 20 તીર્થંકર ભગવાન બિરાજે છે અને એમના સમોસરણમાં, દરેકના સમોસરણમાં કેટલાય કેવળી ભગવાન બિરાજે છે અને એ કરુણાના ધોધ વરસી રહ્યા છે, આપણે માટે વરસી રહ્યા છે અને મહાપુરુષો એ આપણને અહીંયા આપણને પીરસી રહ્યા છે. આ થાળ ભરી ભરીને આપણને પીરસી રહ્યા છે. એવું જ્ઞાન આપણે ઠુકરાવીને ચાલ્યા જઈએ, નિષ્ઠુર થઈ જઈએ, કયા ભવે છૂટીશ તું? ક્યારે છૂટું છે? તારે શું કરવું છે? આપણે આપણા આપણે આપણા જીવને પૂછવાનું, આપણા આત્માને પૂછવાની જરૂર કે આ શું કરી રહ્યો છે, તું ક્યાં જઈ રહ્યો છે? તારે માટે આટલી આટલી કરુણા કરીને એમણે શાસ્ત્ર લખ્યા ને તારે એને લાત મારીને ચાલ્યા જવું છે? એ જ કરી રહ્યા છે, બીજું શું કરી રહ્યા છે? અનાદર થઈ રહ્યો છે. આપણે જીનવાણીનો અનાદર ઘણો કરી રહ્યા છે, જાણે અજાણે સમજ્યા વગર અનાદર કરી રહ્યા છે. કૃપાળુ દેવે તો એમ કહ્યું છે કે જો કોઈ પણ દેવ કે શાસ્ત્ર કે અન્ય ગુરુ પ્રત્યે જો તને જો થોડોક પણ આદર થાય તો એનો અર્થ એમ છે કે તને સાચા દેવ ગુરુ શાસ્ત્રનો અનાદર છે. કેમ કે તારી પાસે એટલી જગ્યા ક્યાં આવી? તમે એમ કહો કે મને ભગવાનનો આદર છે પણ જો 10% જો અન્ય પ્રત્યે જો આદર થયો તો એ 10% ત્યાં ઓછા થયા, એટલો અનાદર થાય છે. કૃપાળુ દેવે બહુ સરસ વાત કરી છે. હજી તમને તીર્થંકર ભગવાન પ્રત્યે, સાચા ગુરુ પ્રત્યે ખૂબ આદર છે બરાબર, પણ છતાંય સાથે થોડોક તમને બીજા પ્રત્યે પણ જે સાચા દેવ નથી એના પ્રત્યે થોડોક આદર છે, 10% આદર છે, તો એનો અર્થ શું થયો કે અહીંયા 10% આદર પહોંચ્યો એટલે ત્યાં 90% થઈ ગયો? આટલોક પણ ન હોય એમ, એમના પ્રત્યે પૂરેપૂરી 100% શ્રદ્ધા, 100% આદર જ હોય, બીજી કાંઈ વાત જ હોય નહીં. પ્રભુની વાત આવે એમાં પછી બીજી વાત છોડી દો. કરુણાનિધિ બોલીએ પણ કરુણાને આપણે સ્વીકારીને તો શું આપણે માટે એ કરુણા કરે? આપણને પ્રાપ્ત જ નહીં, આપણને પ્રાપ્ત જ ન થયું. એમની કરુણાનું ભાજન આપણે થયા જ નહીં. આપણે અહીંયા વાત કરતા હતા, સ્થિતિકરણની વાત કરતા હતા બરાબર છે ને? એટલે એ
અસ્થિતિકરણ એને અને પછી પોતાની અપેક્ષાએ આપણે ત્યાં જે વાત કરી તે પ્રમાણે એને પોતે પોતાનું સ્થિતિકરણ કરે છે, પોતે પોતાનું સ્થિતિકરણ કરી અને એ દોષને દૂર કરે છે. પોતાને પડવાનું થયું હોય તો પોતે સ્થિતિકરણ કરીને પોતાને એ દોષને દૂર કરે છે. એટલે એને અસ્થિતિકરણ હોય પોતે તો એ દોષ કહેવાય, એવા દોષને દૂર કરે, અવાત્સલ્યના દોષને દૂર કરે, અપ્રભાવનાના દોષને પણ એ દૂર કરે. તો આઠ અંક કરતાં બરાબર વિરુદ્ધ પ્રકારે આ દોષ છે. આપણે મદની વાત કરીએ, એ આઠ થયા અને બીજા એ જ રીતે આઠ પ્રકારના મદ, મદ એટલે અભિમાન. એ આઠ પ્રકારના અભિમાન જે છે એ સમ્યક દર્શન થતાની સાથે બિલકુલ એકદમ ઓગળી ગયા હોય એવું તો ન બને. હજી સૂક્ષ્મ અભિમાનો એને પડ્યા હોય, ન હોય એવું નહીં, માન કસાય હજી થોડો ઘણો હોય, પણ એ પોતે જે પ્રાપ્ત કર્યું છે એના આધારે એ દોષને પણ દૂર કરે. કુળનો મદ, જાતિનો મદ, જ્ઞાનનો મદ, વૈભવનો મદ, બળ, રૂપ, તપ અને અધિકાર. આમાં જ્ઞાનનો મદ છે ને, એ જ્ઞાનનો મદ જ મદ છે ને એ જેવો બહુ અઘરો છે. મને આવડે છે, મને જ્ઞાન છે, અમે સમજ્યા છીએ, આ જે છે એ મદ જેવો બહુ અઘરો છે. કૃપાળુદેવે તો એમ કહ્યું છે કે જો માન ન હોત તો મોક્ષ અહીંયા જ હોત. માન નડે છે આપણને. બીજા બધા મળ અભિમાન જે છે એ તો જાય, પણ એક જ્ઞાનનો અને બીજો તપનો પણ. આપણે ત્યાં સામાન્ય રીતે જૈન દર્શનમાં એવું તપના એવા મત જેને સાચું તપ હોય એને તો હોતા જ નથી, પણ તમે અન્ય મતીના દાખલાઓ જુઓ તો એ બધાને કેવું છે કે જે તપ કરે એના પછી ફળ સ્વરૂપે એ કંઈક પ્રાપ્ત કર્યું એટલે એવા અભિમાનમાં હોય કે શ્રાપ આપી દે. એ બધું શું છે? અભિમાન જ છે ને. ક્યાંય આપણે આપણા જૈન દર્શનમાં ક્યાંય આવ્યું કે એમને આ તપ કર્યું રિદ્ધિ પ્રાપ્ત કરીને પછી એનાથી કોઈકને કંઈક કરી નાખ્યું એવું નહીં આવે. તો તમે અન્ય દર્શનમાં જુઓ તો એ ઋષિઓએ દુર્વાસાએ શ્રાપ આપ્યો આટલું તપ કરીને. તપનું કેટલું અભિમાન અને એ અભિમાનમાં કેટલો ક્રોધ, આવું બધું એમાં ઘણું બધું મળે. કે ભાઈ સાચું તપ સમજ્યા જ નથી, એવી વાત આવે છે. એટલે તપનો મદ સાચા જ્ઞાનીઓને જૈન દર્શનમાં એવો નથી હોતો, પણ ક્યાંક કોઈક પ્રકારે સમ્યક દ્રષ્ટિને પોતાને એવું તપનું અંદરમાં સૂક્ષ્મ મદ હોય તો એને તો એ દૂર કરે. આ આ આ બધા મદ છે ને એના ઉપરથી આપણે સમજવાનું કે આવા બધા કાંઈ અભિમાન આપણે ન કરવા. અધિકાર એટલે પોઝિશન, પ્રેસિડેન્ટ ઓફ જૈન સેન્ટર. પોઝિશન મળે ને અહીંયા આમાં, એ અધિકાર કંઈ પણ કોઈ પણ જગ્યાએ તમને મળે ને એકદમ. છ પ્રકારના અનાયતન. અનાયતન, આયતન એટલે રહેવાના સ્થાન અને અનાયતન એટલે જ્યાં ન રહેવાય તે, જેની સાથે જેની સમીપમાં ન રહેવાય તે અનાયતન. બરાબર. તો કુદેવ, કુગુરુ ને કુધર્મ એની સાથે ન રહેવાય. એટલું જ નહીં પણ કુદેવ, કુગુરુ ને કુધર્મ એને માનનારા એના સેવકો એમની સાથે ન રહેવાય. કુદેવ, કુગુરુ, કુધર્મ. દેવગુરુ શાસ્ત્રની આપણે વાત કરીએ છીએ, અહીંયા ગુરુને ધર્મ કહેતા શાસ્ત્ર અંદર આવી જાય છે એટલે ધર્મનો અહીંયા લેવાય, અહીંયા ધર્મ અપેક્ષા લીધી. તો કુદેવ, કુગુરુ ને કુધર્મ એની સાથે આપણે ન રહીએ, અને એવી જે માન્યતા રહી સહિત હોય એની સાથે આપણે ન રહીએ. એની સાથે ન એટલે કે એની માન્યતાનો આપણે સ્વીકાર ન કરીએ, એની અનુમોદના આપણે ન કરીએ. આપણી બાજુમાં રહેતો તો ભલે રહેતો, પણ એના તરફ આપણને અનુકંપા અને કરુણાનો ભાવ આવવો જોઈએ, પણ એની જોડે જોડાઈ જઈએ ને એની અનુમોદનાનો ભાવ તો ક્યારેય થવો ન જોઈએ. એટલે એનાથી બને ત્યાં સુધી આપણી શક્તિ ન હોય, આપણે ઢીલા હોઈએ તો દૂર રહેવું સારું. ખબર હોય કે આ આ બધા આ બધામાં માને છે, દૂર રહેવાનું, દૂરથી સલામ. બીજું તો શું કરી શકીએ? હોય એટલે એની એક પણ માન્યતા જે છે ને, એની એક પણ માન્યતા આપણને લાગે કે આ ખોટું જ કરી રહ્યા છે, આ આ કોઈ રીતે ધર્મમાં છે જ નહીં, તો આપણે એક પણ માન્યતાનો સ્વીકાર ન કરવો. એક પણ માન્યતા એને કોઈ રીતે એ ધર્મની બાબતમાં આપણે સપોર્ટ ન કરવો. હા, એને આપણે મદદ કરીએ એની ના નથી કરવું, પણ એ ધાર્મિક બાબતમાં નહીં સ્વીકાર કરવો, નહીં માનવાનું. હિંમત તો રાખવી જ પડે, એમાં પલોટાઈ નહીં જવાનું. એ કે ચાલો આપણે માતાજી મંદિર જઈએ, એમ જવાય નહીં. અથવા તો અમુક
બાવાજી આવ્યા છે તો ચાલો જઈએ, અને ભભૂતિ નાખી આપે છે તો બધું મટી જાય છે, એવું જવાય નહીં એની ભભૂતિ લેવા. બરાબર ને? એવી નાનકડી એવી ચોપડીઓ લઈ આવે જાત જાતની, ને એમાં કંઈક જાતનો મંત્ર હોય, ને પછી કે તમે આ મંત્ર આટલી વખત કરો એટલે તમને આ થાય ને તે થાય, આવી બધું મળે, ઘણું બધું આવે છે. તો એ કરાય નહીં, એ ન કરાય. પછી પેલા હવે તો નહીં નથી આવતા, નહીં તો પહેલાં ઇન્ડિયામાં બહુ આવતા હતા. પોસ્ટકાર્ડ આવે એની ઉપર લખેલું હોય બધું, કે માતાજીનું ના હતી, ને પછી એમાં નીચે લખેલું હોય કે આ આવા પાંચ તમારે પત્રો બીજાને લખવાના, જો નહીં કરો તો તમારું ધનોત પનોત નીકળી જશે. ઈમેલ માં કે આવા પાંચ મેસેજ કરો એમ. ઓ મારે નથી આ સારું, થેન્ક ગોડ. નહીં કરવાનું પણ એવું, આપણે બીજા પાંચને મોકલીને શું કરીએ, અનુમોદના કરીએ ને અધર્મમાં પડીએ, અરે કરાતું છે. અને એને એને સમજવાનું કે બીજો મારું શું બગાડવાનો હતો, મારો પાપનો ઉદય હોય તો બગડે, નહીં તો મારું બીજો કોઈ કાંઈ બગાડી શકતો જ નથી. બીજો કોણ કોણ તારું બગાડે ભાઈ? જો આ વાત નીકળી એટલે એક સરસ વાત કરીએ, અને બધાની પરમિશન લઈને, એમાં ખાસ મુકુંદભાઈએ મને કહ્યું જ છે એટલે ગઈકાલે વાત કરી હતી, એક સરસ વાત કરું. હું જ્યારે પ્રેક્ટિસમાં હતો ને ચેરિટેબલ હોસ્પિટલમાં હતો, તો ચેરિટેબલ હોસ્પિટલની અંદર ખૂબ પેશન્ટ જોવાના થયા. રોજના મારા 100 થી 125 પેશન્ટ જોવા પડે, હું ને મારા વાઈફ બંને જણા, અને લગભગ 10 થી 14-15 એટલી વચ્ચે સર્જરી હોય, 12-13-11-12 એવી ડબલ ફિગરમાં સર્જરી હોય સાંજ પડે, એટલું એટલું બધું કામ કરીએ. એટલે ઘણીવાર મને વિચાર આવે, પછી આ કિસ્સાઓ સાંભળીએ ને આવા કે લ્યુટિગેશનનો, અને આમ કર્યું આમ કર્યું, મેં કીધું આપણે આપણે બરાબર નિષ્ઠાપૂર્વક કામ કરીએ બરાબર બધું, અને આપણો કોઈ બીજો ભાવ નથી ચેરિટેબલમાં, અને જાતે સમજીને ચેરિટેબલમાં કામ કરીએ, આટલી સેવા કરવું બધું બરાબર, પણ છતાં બધાને સેટિસ્ફેક્શન મળે એવું ન બને, બધાના મગજ જુદા જુદા. એટલે હું મારા ફાધરને કોઈ કોઈ વાર કહેતો, હું કહું કે ભાઈ આ કોઈક વખત લ્યુટિગેશનને લીધે થઈને થાય તો આમ તો કે આપણે નિષ્ઠાપૂર્વક કામ કરવું. મેં કીધું કોક કોક માણસો જ બહુ વિચિત્ર હોય, તો કંઈ નહીં આપણે એમ રાખવું કે એનું સારું થઈ જાય સારું થઈ જાય સારું થઈ જાય, ખૂબ ભાવ કરો બીજી વખત એમ સમજાવ્યું. અને પછી થોડા દિવસ રહીને ત્રીજી વખત પૂછ્યું, મેં કીધું આ એક વિચિત્ર છે, જો આ કિસ્સા બને છે આવા, અને આટલું આટલા બધા લોકોને જોઈને તેમાં કોક દિવસ કોક માણસ આવું થાય લ્યુટિગેશન. તો પછી મારા ફાધરે મને શું કહ્યું ખબર છે? મને કે જ્યારે પાપ કર્યા હતા ત્યારે તો પાછું વાળીને જોયું નહોતું, તો હવે હવે ઉદય આવે તો ભોગવવાના. બસ એ દિવસથી હું બંધ થઈ ગયો. વાત તો સાચી છે કે તે પાપ કર્યા હોય તો તારે ભોગવવા પડે ભાઈ, એમાં કોઈ બીજો તારું શું બગાડવાનો હતો? એમને એમ કહેવું હતું કે તને કોઈ બીજો તારું કાંઈ લઈ જઈ શકે કે તને હેરાન કરી શકે કે નુકસાન પહોંચાડી શકે એવું ત્રણ કાળમાં ના બને. તે પાપ કર્યા હોય તો જ તારે ભોગવવાના આવે, એ સિવાય બીજી કોઈ રીતે ભોગવવાના ના આવે. તમે પાપ નથી કર્યા તો તમને ભોગવવાનું આવે જ નહીં, પેલો ગમે તેટલું ઈચ્છે તો એ ના આવે, ગોળી મારે ને આમ તો એ ફેલ જાય સામે ઘરે તો એ. કે ભાઈ તમારું આયુષ્ય છે તો તમે મરવાના જ નથી, ભલે ને ગમે તે આવે મોટી ગન લઈને આવે તો શું થાય, તમારું આયુષ્ય છે તો એમાં કાંઈ તમને ઊંઘની આંચ આવતી નથી. એવી જ રીતે તમને આ બધાને તકલીફ આવે ને તમે એક જ બચી જાઓ, એવું કેમ બનતું હશે? નથી બનતું. આવા ભૂકંપ પડ્યો ને ભૂકંપ થયો ને આખા કુટુંબમાંથી એક બચી ગયો, એને કાંઈ થયું નહીં, કાંઈ ઇન્જરી નથી. આખો એક્સિડન્ટ મોટો થયો હોય, અંદર 6 વ્યક્તિ બેઠી હોય તો 6માંથી 1 બચી જાય, બાકી મરી જાય. એક નાનું બાળક બચી જાય, બીજા બધા મરી જાય. આ બધા બનાવો બને જ છે ને, કેમ કે એ તમારું જો એ આવી રહ્યું હોય, તમારું પાપનો ઉદય આવ્યો હોય તો જ તમારે ભોગવવાનો આવે, નહીં કે પેલાની ઈચ્છા છે એટલે તમારે ભોગવવું પડે એવું નહીં. પેલો ઈચ્છા ગમે તેટલી કરે, મારવાનો ભાવ કરે કે નુકસાન પહોંચાડવાનો ભાવ કરે, તમને ખલાસ કરી નાખવાનો ભાવ કરે બધી રીતે, પણ તમને કાંઈ થાય નહીં. તમને જો થાય તો સમજવું કે તમારા પાપ કર્મનો ઉદય હતો માટે થયું, પેલો નિમિત્ત કારણ બન્યો. એ ન હોત તો એમ જ થવાનું હતું, ન હોત તોય એમ જ થવાનું હતું. તમારા પૈસા જાય, નુકસાન જાય, તો એમાં પેલાએ આમ કર્યું માટે ગયા એમ નહીં, એ ન હોત તો બીજી રીતે પણ જવાના હતા તો જાય જ. એટલે આપણે જે વર્તમાનમાં ભોગવવાનું જે કંઈ આવે એનું કારણ કોઈ બીજો નથી, એ નિમિત્ત છે,
એ નિમિત્ત છે, એનું કારણ આપણે પૂર્વે કરેલા પાપના ઉદય છે. હવે હવે સાથે એક વાત આવી છે એટલે વાત કરી દઉં, હવે એ પાપના ઉદય જે આવવા હશે તે આવશે એમ સ્વીકારી લઈ અને હવે શું કરવું એનો વિચાર કરવો. એ પાપના ઉદયો આવશે, પુણ્યના ઉદયો આવશે, બધા ઉદયો આવશે જીવનમાં. આવે તો આવવા દો, ભલે આવતા કર્યા છે ને આવે છે ને, એમને થોડા આવે છે. પુણ્ય કર્યા છે તો એવા ઉદય આવે છે, પાપ કર્યા છે તો એવા ઉદય આવે છે. એ જે પૂર્વે કર્યું છે એવા ભાવ કર્યા છે માટે ઉદય આવે છે ને. પણ હવે શું, વર્તમાન મારો છે એ તો આવશે ઉદય, પણ વર્તમાન તો મારો છે ને. જે ઉદયો આવે એ ઉદયની સાથે નહીં જોડાવવું. પુણ્યના ઉદય આવે કે પાપના ઉદય આવે, બેમાંથી કોઈ પણ ઉદય સાથે નહીં જોડાવવું. અને હું શુદ્ધ ભગવાન આત્મા છું એ ભાવ પકડી રાખવો. પુણ્યના ઉદયને કારણે જે કંઈ પ્રાપ્ત થાય એમાં છકી જઈએ, અભિમાનમાં આવી જઈએ, કૂદી પડીએ તો નવા પાપ બંધાય. અને પાપના ઉદયની અંદર આર્ત ધ્યાન કરીએ, ક્રોધ કરીએ, દ્વેષ કરીએ તોય નવા પાપ બંધાય. એટલે પુણ્યના કે પાપના જે પણ ઉદય આવે એ વખતે સંભાવ રાખવો, એ વખતે સંભાવ રાખવો કે ઠીક છે આવું ઉદયને કારણે આવ્યું છે, એ સાથે મારે કાંઈ નથી. અને જો એવો સંયોગ બન્યો છે તો એનો વિયોગ પણ થશે. પુણ્યના ઉદયને કારણે જે સંયોગ આવ્યો છે તો એનો વિયોગ પણ થવાનો જ છે. અથવા તો પાપના ઉદયને કારણે જો કોઈ સંયોગ આવ્યો છે તો એ સંયોગનો પણ વિયોગ થશે જ, એટલે એ જશે જ. સંયોગ છે એનો વિયોગ થાય થાય ને થાય, કોઈ સંયોગ એવો નથી કે જેનો વિયોગ ન થાય. આત્મા છે. હાજી, આપો ભાઈ કોઈ વર્ડ આપો એમને ઇંગ્લિશમાં એક્ઝેક્ટ સંભાવ માટે. ના, એટલે જ કહું છું આ બધા મહાનુભાવો અહીંયા અમેરિકામાં આટલું બધું બેઠ જે ભણ્યા છે, સંભાવ માટેનો ઇંગ્લિશ વર્ડ એમને આપો ને. મને ખબર નથી, કેમ કે ઇંગ્લિશ વર્ડ આપવાની બાબતમાં હું એટલા માટે ખચકાઉં છું કે મેં આ બધું જે કર્યું છે એના ઇંગ્લિશ વર્ડ મેં ફાઇન્ડ આઉટ કર્યા નથી. એટલે બધી વસ્તુના ઇંગ્લિશ વર્ડ ના આવડે, એટલે હું તમને ઇંગ્લિશ પ્રમાણે આપું એનો કોઈ અર્થ નથી. કંઈક હશે, જેમ કે ગુણને વર્ચ્યુ કહેવાય કે ના કહેવાય, વર્ચ્યુ જ કહો છો બરાબર. શું થાય હવે, આ લોકોની સંસ્કૃતિમાં કેટલી બધી વસ્તુઓ નથી એટલે હવે બધા શબ્દો તો તમને નહીં મળે. એટલે એટલા માટે જ અમે તો એમ કહીએ છીએ કે તમે આ વર્ડને એ રીતે સ્વીકારી લો ને એના એક્સપ્લેનેશનો તમે મેળવી લો. હું તમને એક્સપ્લેનેશન આપું, એક્સપ્લેનેશન યાદ રાખો, એનો એક વર્ડ હું તમને નથી આપતો, એક્સપ્લેનેશન યાદ રાખો બરાબર ને. એ તો ચાલે ને, પછી તમે એને એક્સપ્લેન કરી દેજો. સમભાવ, સમ બરાબર, ઘણા અર્થ થાય પણ સમભાવને સમજી લો ને આખી આખાને તો બરાબર થઈ જશે બધું. સમભાવ એટલે એક સરખો ભાવ, સાદો અર્થ એવો થાય કે એક સરખો ભાવ, કોઈના પ્રત્યે વધારે ભાવ નહીં પણ એક સરખો ભાવ, આ સાદો અર્થ થયો. પણ આપણે તો ધાર્મિક પ્રમાણે સમજવાનું છે કે સમભાવ એટલે શું, કે રાગનો ભાવ પણ નહીં ને દ્વેષનો ભાવ પણ નહીં. થોડુંક આપણે વધારે સમજીએ તો એમ કહેવાય, અને એથી આગળ વધીને જો એને સમજીએ કે સમભાવ એટલે કોને સમભાવ કહેવો, તો કે વસ્તુનું સ્વરૂપ જેવું છે, જેવું વસ્તુનું સ્વરૂપ છે એને યાદ રાખી અને એના પ્રત્યેનો જે ભાવ થવો જોઈએ એ સમભાવ થાય. હવે સમજો, પરમાત્મા પ્રકાશમાં સમરસી ભાવની વાત કરી છે, એ ઉત્તમ પ્રકારનો સમભાવ છે. પરમાત્મા પ્રકાશમાં સમભાવ કયો છે તો એને સમરસી ભાવ એમ કહ્યું છે. એ ઉત્તમ પ્રકારનો એ સમભાવ જ છે પણ એને સમરસી ભાવ કયો છે. એમાં એમ કહ્યું છે કે એના પહેલા ચરણમાં કે મુનિઓને એવો સમરસી ભાવ હોય છે કે એમાં એને કોલસો હોય કે હીરો હોય એ બંને સરખા જ, એની દ્રષ્ટિમાં એ સરખા જ છે, એમના બંને પ્રત્યે સરખો ભાવ છે. હીરાની વીંટી હોય સમજ્યા, કે ઠીકરું હોય, સ્ટોન હોય, નાનક ગમે તે હોય, પથ્થરો હોય, પણ બધા પ્રત્યે એને સરખો જ ભાવ છે. કેમ એને સરખો ભાવ છે? કેમ કે એના સ્વરૂપને એ જાણે છે કે બધું પૂતગળ જ છે,
બધું જળ પૂતગળ જ છે, પથ્થરો છે તોય પૂતગળ છે, અને સોનું છે તોય પૂતગળ છે, હીરો છે તોય પૂતગળ છે, માણેક છે તોય પૂતગળ છે. એટલે એના પ્રત્યે એને તો એવો એક સરખો ભાવ છે, એટલે એની અંદર એ આકર્ષાતા નથી, એમાં એમને રસ પડતો નથી. સમરસી ભાવ, એમને એમાં રસ પડતો નથી. કેમ? કેમ કે એમણે જાણ્યું છે, છ દ્રવ્યનું સ્વરૂપ જાણ્યું, ને એમાંથી એમણે જાણ્યું કે આ પૂતગળ કહેવાય, આ બધા પૂતગળ કહેવાય. એટલે એને પૂતગળ તરીકે જ જુએ છે. એમની દ્રષ્ટિ કેવી છે? એના દ્રવ્ય તરફની દ્રષ્ટિ છે, એટલે એને પૂતગળ તરીકે જ જુએ છે, પર્યાયને તો જોતા નથી. તો આ પહેલું ચરણ કહ્યું સમરસી ભાવનું. બરાબર, આપણે પણ જાણીએ છીએ છ દ્રવ્ય, તો આપણને એવો આવે છે ભાવ? પૂતગળ છે તો પૂતગળ છે, ને જીવ છે તો જીવ છે. બીજો ચરણ, બીજા ચરણમાં મુનિને કોઈ પણ પર્યાયમાં હોય છતાં એ જીવ છે તો જીવ જ છે. એ વનસ્પતિમાં છે તો પણ એને એ જીવ જ દેખાય છે. હાથી છે તો પણ જીવ દેખાય છે, મનુષ્ય છે તો પણ જીવ દેખાય છે, દેવ છે તો જીવ દેખાય છે, ઇન્દ્ર છે તો જીવ છે, પ્રભુ છે તો જીવ દેખાય છે. એને જીવ તરીકે જીવ જ દેખાય છે, એમાં બીજું કાંઈ દેખાતું નથી. એને નાના મોટા નથી દેખાતા, હલકા નથી દેખાતા, એનું કુળ ગોત્ર ઊંચું નીચું નથી દેખાતું, એને બધા જીવ જ દેખાય છે. એ બીજું ચરણ, જીવ પ્રત્યે કોઈ પણ જીવ છે તેને જીવ તરીકે જ દેખાય. આવો જીવ પ્રત્યેનો સંભાવ, બધા ભગવાન આત્મા છો, ભગવાન આત્મા છો અને બધા ભગવાન થાઓ, ગુરુદેવને આવો ભાવ હતો. બધા ભગવાન આત્મા છો અને બધા ભગવાન થાઓ, આવો ભાવ બહુ રહેતો હતો બધાને માટે. બધામાં એમ નહોતું કહ્યું એમણે કે ભાઈ મનુષ્ય હોય એટલા જ, એવું નહીં, બધા. એટલે મુનિઓને, જ્ઞાની પુરુષોને આવા ભાવ હોય છે દરેક જીવને માટે. અને ત્રીજા ચરણમાં પછી ગુણ ગુણીનો ભેદ ન પાડે એવો સમરસી ભાવ. આમાં બધાને સમજાય નહીં એટલે થોડુંક એક્સપ્લેન કરવાની જરૂર છે. ગુણ અને ગુણી, આત્મા માં અનંત ગુણ છે, અને એ ગુણ જે છે એ જેમાં રહ્યા છે એને ગુણી કહેવામાં આવે. ગુણ અને ગુણી, જેની અંદર ગુણ રહ્યા છે એને ગુણ કહેવામાં આવે. અંશ અને અંશી, અંશ એટલે એનો ભાગ છે, અને એ બધા ભાગ ભેગા થાય એટલે એને અંશી કહેવાય. તેવી રીતે ગુણ અને ગુણી, એનો ભેદ ન પાડે. કેમ કે ગુણો જે છે એ ગુણો દ્વારા જ એ દ્રવ્ય છે, ગુણોનો સમૂહ એ જ દ્રવ્ય છે, એ જ ગુણી છે. એટલે ગુણી અને ગુણ જુદા નથી. અને એમાં એમ દર્શાવવું છે કે જો એ ભેદ પાડશે, જો એ ભેદ પાડશે, ગુણ ગુણીનો ભેદ પાડશે, તો વિકલ્પ આવશે, અને વિકલ્પ આવશે તો પોતાના સ્વરૂપમાં સ્થિરતા નહીં થાય, પોતાના સ્વરૂપનું લક્ષ નહીં થાય, પોતાના સ્વરૂપમાં એકાગ્રતા નહીં થાય. એકાગ્રતા કરવી છે તો ભેદ જ્યાં સુધી છે ત્યાં સુધી એકાગ્રતા થતી નથી. ભેદને વ્યવહાર કહ્યો છે, અનેક પ્રકારે વ્યવહાર કહીએ, એમાં ભેદ પણ વ્યવહાર છે. થોડી સુખમાં વાત છે, જેને અભ્યાસ છે એને બરાબર લાગશે. તો ગુણ ગુણીનો ભેદ ન હોય. આપણે દ્રવ્યશ્રુતનો આખો બધો શાસ્ત્રોનો અભ્યાસ કરીએ છીએ, તેમાં દરેક વખતે એમ સમજીએ છીએ કે અનંત ગુણનો પિંડ ભગવાન આત્મા, અથવા તો અનંત ગુણનો સમૂહ એવો આત્મા. એટલે પછી ગુણની બધી વાત કરીએ, ગુણ બધોનો વિચાર કરીએ, દર્શન ગુણ, ચારિત્ર ગુણ, આનંદ ગુણ, સુખ ગુણ, શાંતિનો ગુણ, પ્રભુત્વ ગુણ, વિભુત્વ ગુણ, આ બધા ગુણનો વિચાર કરીએ આપણે, એમાં ને એમાં ફર્યા કરીએ. એટલે કહે છે કે એવા ભેદમાં તું નહીં પડે, એ તું સમજી ગયો બરાબર છે. જ્યાં સુધી તું એ ભેદનો જ વિચાર કરીશ ત્યાં સુધી વિકલ્પમાં રહીશ, તારે તો નિર્વિકલ્પ ધ્યાનમાં તારા સ્વરૂપને પ્રાપ્ત કરવાનું છે. તો એ ભેદને ભૂલી જા. એ બધા ગુણ છે તે કંઈ ખરેખર જુદા જુદા નથી, એ એક રૂપે છે. એવા અભેદ આત્માના સ્વરૂપનો તું સ્વીકાર કર, એવા અભેદની દ્રષ્ટિ કર, અને એમ કરતાં તને સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્રના નિર્મળ પરિણામ થશે, નિશ્ચય સંપિતની વાત આવી જાય, અને એ જ મોક્ષનો માર્ગ છે. એટલે ગુણ ગુણીનો ભેદ નાનીને નથી હોતો. ત્રણ કહ્યું, આ ત્રીજું. આ ત્રણ ચરણ કયા? સમરસી ભાવના, સમરસી ભાવના. સમરસી ભાવ એ ઉત્તમ પ્રકારનો સંભાવ છે. આપણે સંભાવ કહીએ કે બધા પ્રત્યે એક સરખો ભાવ, પણ એના કરતાં આ ઉત્તમ, સર્વોત્તમ વસ્તુ વાત આપી દીધી સંભાવમાં. તો આગળ વધીએ. અહીંયા તમારો પ્રશ્ન હતો એ આવી ગઈ વાત. પ્રભુ, ત્રણ પ્રકારની મૂંઢતા, ત્રણ પ્રકારની મૂંઢતા જે છે એ દોષ છે. એ કયા પ્રકારની મૂંઢતા છે? દેવ મૂંઢતા, ગુરુ મૂંઢતા અને લોક મૂંઢતા. દેવ મૂંઢતામાં તો આપણે સમજ્યા છીએ, ગુરુ મૂંઢતામાં પણ સમજ્યા છીએ કે ગમે તેવા ગુરુ કે ગમે તા દેવને માને એ મૂંઢતા કહેવાય. એવી મૂંઢતા જ્ઞાનીને હોય નહીં.
બરાબર. પણ લોકમૂંઢતાની વાત છે, જરાક સમજવા જેવી છે. અને એક પ્રકારે આપણને લોકમૂંઢતા છે અને આપણે છોડતાય નથી. છેડાછેડી છોડવા માટે ક્યાં જવાનું? અમુક જગ્યાએ જવાનું, કુળદેવી ત્યાં જવું પડે, પછી નદી કિનારે અમુક બધું કરવાનું હોય. આ લોકો બધા કરાવરાવે વિધિને, આપણે જઈને ત્યાં જઈને અમુક પ્રકારે નદી કિનારે જઈને વિધિ કરીએ અને ગાયને આમ આપીએ ને તેમ આપીએ ને એક પછી. સૌરાષ્ટ્રમાં એક બીજું ચાલે છે, પહેલાં તો બહુ ચાલતું હતું, એક કંઈક ગાયને વાછડાને વાછડીને લગ્ન કરાવે એને શું કહેવાય ને કંઈક કહે છે, બહુ નામ છે, તમને યાદ હશે કદાચ મુકુંદભાઈ, નહીં કંઈક નામ મને યાદ નથી આવતું. હા કંઈક લીલ, બરાબર, એક્ઝેક્ટ લીલ પણ આવે એ જૂના જમાનામાં. હા, વાછડાવાળી વાછડીના લગ્ન કરાવે અને ખબર નથી. આવી મૂંઢતાઓ, ઘણા પ્રકારની મૂંઢતાઓ છે. બાબરી ઉતરાવવાની, બાબરી ઉતરાવવાની, એટલે પેલો છોકરો જન્મે ત્યારથી કેટલો વખત સુધી વાળ અહીંયા સુધી હોય, બિચારાને છોકરાને સ્કૂલમાં જાય ચીડવે, છોકરી છોકરી કરે તોય ચોટલો વાળે, પણ છોકરાને પછી બાબરી ઉતરાવે ત્યારે એ પછી અમુક જગ્યાએ લઈ જઈને ઉતરાવવાની. આવી રીતે કેટલી કેટલાય પ્રકારની મૂંઢતાઓ છે લગ્ન સંબંધીમાં. લગ્ન કરે ત્યારે કેટલાય પ્રકારની મૂંઢતા. હા, વડા વડા ચાર રસ્તા ઉપર મૂકે, કાળી ચૌદશના દિવસે. અરે ભાઈ, શુક્રા ગંદકી કકળાટ કાઢે, અને એ કકળાટ તો જવો હોય તો જાય, નહીંતર પોલીસ જો ઊભો હોય ને તો બીજો કકળાટ ઊભો થઈ જાય. અહીંયા કરવા જાવ તો કકળાટ અહીંયા ઉલટો ઊભો થઈ જાય. આ પ્રશ્ન મને ઘણા પૂછો ને ઘણી વાર પૂછો છે, બધાને જવાબ આપે છે, ઘણી વાર મેં એનો જવાબ આપે છે. અહીંયા એકતા મંદિર હોય છે, બરાબર, એકતા મંદિરમાં બધા જ હોય છે, હોય છે બધા દેવ દેવીઓ બીજાય હોય છે, જૈન પણ હોય છે, હોય છે. જો હું શું કરું છું એ જ કહું છું. ત્યાં જઈએ એટલે આપણા ભગવાનને તો આપણે બરાબર પગે લાગીએ છીએ, દર્શન કરીએ છીએ, બરાબર, અને એ તો વાત બરાબર થઈ. હવે બાજુમાં ધારો રામચંદ્રજી છે, બાજુમાં છે, તો મને એમ લાગે રામચંદ્રજી છે, તો હું રામચંદ્રજીના મૂળ સ્વરૂપને યાદ કરું, કહું રામચંદ્રજી તો મોક્ષે પધાર્યા. પણ આ પ્રતિમા જે છે આ તો આ વિતરાગી પ્રતિમા નથી રામચંદ્રજીની. રામચંદ્રજીની સાચા અર્થમાં પ્રતિમા બનાવી હોય તો બળભદ્ર કહેવાય, આપણે જે 10 બળભદ્ર કહીએ ને એમાં રામચંદ્રજી પણ આવે. તો આ આ પ્રતિમા બરાબર નથી. બાકી રામચંદ્રજીને મારા નમસ્કાર છે. બીજા દેવદેવીઓ, દાખલા તરીકે ગણેશ છે કોઈક જગ્યાએ, પછી એમના સાઉથના કોઈક દેવી હોય, તો એ બધા પ્રત્યે હું કંઈ નમસ્કાર નથી કરતો, પણ હું એમના પ્રત્યે એક ભાવના ભાવું છું, એમના પ્રત્યે એમ ભાવના ભાવું કે તમે સમ્યક્તાને પામો, એ મારા આત્મભાવે નમસ્કાર. એટલું જ નહીં, આપણા જે શાસન દેવદેવીઓ છે એમને પણ હું નમસ્કાર એમ જ કરું છું કે મારા તમને આત્મભાવે નમસ્કાર છે કે તમે પણ સમ્યક્ત્વ પ્રાપ્ત કરો અને પ્રભુની વાણી ગ્રહણ કરો એમના પ્રત્યે. કેમ કે એ આત્મા છે ને, આપણે તો નાના નાના જીવને ભગવાન આત્મા કહ્યો છે, એમાંય ભગવાન આત્મા તો છે ને, સમ્યક્ત્વ પ્રગટ કરો આપણે એવી ભાવના ભાવીએ. નમસ્કાર નથી કરતા, એમના પ્રત્યે એવો ભાવ કરીએ છીએ કે તમે પણ પ્રામો. બીજું શું, બધા પ્રત્યે એવો ભાવ છે મને કે બધા જીવો સમ્યક્ત્વ પામે, તો એમના પ્રત્યે પણ એ જ ભાવ છે. કૃષ્ણ ભગવાનની જોઈએ મૂર્તિ, તો એ વખતે કહો ભાવિ તીર્થંકર તરીકે નમસ્કાર, પણ આ પ્રતિમા તરીકે બરાબર નથી. એ તો એ વાત તો બરાબર છે ને કે જે વિતરાગી પ્રતિમા નથી, પણ કૃષ્ણ ભગવાન કે જે અત્યારે ભલે નરકમાં છે અત્યારે, પણ એ ભાવિ તીર્થંકર છે, તો ભાવિ તીર્થંકર તરીકે કૃષ્ણ ભગવાનને નમસ્કાર અંતરમાં એમ જ ભાવ કરવાનો, રામચંદ્રજી પ્રત્યે એવો જ ભાવ કરવાનો. જે જેમની જે દશા છે એ પ્રમાણે આપણે જાણતા હોઈએ તો એ પ્રમાણે એવા એમને નમસ્કાર કરવા છે. અહીંયા શું નમસ્કાર ક્યાં છે, આપણે એમને નમસ્કાર કરીએ. આજે આપણે પાંચ પાંડવમાં આપણે જાણીએ છીએ, બરાબર, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનજી, એ મુનિઓ હતા અને એ તો મોક્ષે પધાર્યા. સહદેવ અને નકુલ તો સર્વાર સિદ્ધના દેવ થયા. તો આપણે એવો ભાવ હોય અંદર એમના પ્રત્યે. આપણે એમને ઉપર નમસ્કાર કરવા,
આ મૂર્તિ ભલે નથી બરાબર નથી એ વાત આપણે જાણીએ છીએ, પણ એ તો બરાબર હતા ને, એ ભાવ તો અંદરમાં રાખવાનો. ઘણી જગ્યાએ આવું તમને અહીંયા બનશે, અમેરિકાની અંદર એવું બનશે કે તમને દિગંબર પ્રતિમા નથી મળતી, બરાબર છે, દિગંબર પ્રતિમા નથી ને, તમે એમ દિગંબર છો ઓરિજિનલ, તો તમને એમ થાય કે ના મારે આ નથી કરવા, એમ જ થાય બરાબર ને, તમે એમ કહો છો. પણ એને માટે મેં એક સરસ જવાબ રાખ્યો છે કે જો તમે બિલકુલ ન જાઓ, એને બદલે ત્યાં જઈ અને જો પ્રભુને યાદ કરતા હો તો કાંઈ ખોટું નથી, છે જ નહીં. તમારા નાના ટાઉનની અંદર ઘણી જગ્યાએ એવું બનતું હોય તો ત્યાં જઈને તમારે તો પ્રભુને જ યાદ કરવાના છે, તો તેમાં કંઈ ખોટું નથી. તમારે પૂજા ના કરવી તો ના કરો, કેમ કે એ પ્રતિમા તમને નથી લાગતી વિતરાગી, તો પૂજા નહીં કરો, બરાબર છે, નહીં કરો. પણ તમે તો પ્રભુને તો નમસ્કાર કરી શકો છો. એના માટે એક એક્ઝામ્પલ હું તમને કહું કે આપણી પાસે આપણા દાદાજીનો એક ફોટો છે, દાદાનો એક જ ફોટો છે, બરાબર. એની ઉપર આપણા પૌત્રએ, આપણો પૌત્ર પાછો, એને એના મોઢા ઉપર લીલો રંગ કરી નાખ્યો અને બોડી ઉપર પીળો રંગ કરી નાખ્યો. આપણે જોયું કે અરે આ તે શું કર્યું, દાદાજીનો તો એક જ ફોટો હતો ને તે તો આવો ચિત્રામણ કરી નાખ્યું, હવે શું કરશો. દાદાજીનો ફોટો ફાડીને ફેંકી તો દેતા જીવ નહીં ચાલે, કે દાદાજીનો એકમાત્ર ફોટો, પણ અંતરમાં દુઃખ થાય છે કે ભાઈ આને આ આ જે રંગ કર્યો ખોટો રંગ કર્યો, પણ છે તો તોય છતાંય દાદાજીની સ્મૃતિ માટે આપણે રાખીએ છીએ. આપણે તો દાદાજીને યાદ કરવાના છીએ, જ્યારે જ્યારે જોઈશું ત્યારે આપણે દાદાજીને યાદ કરવાના છીએ ને. આપણે શું કરાય, આ આ અત્યારે જે દેખાય છે લીલો રંગ કે પીળો રંગ દેખાય છે એને થોડું જોવો છે, આપણે દાદાજીને યાદ કરવાના. અંદરમાં આપણને દુઃખ થાય છે કે આ આવું નહોતું થવું જોઈતું. એટલે જે લોકોને સમજ નથી એ લોકો પ્રતિમાને, વિતરાગી પ્રતિમાને ઘણી વખત શણગાર કરે, આ બધું કરે છે તો કરે છે, બાળકો પણ કરે છે ને ઘણી બધી વસ્તુ કરે છે, તો એમ સમજવાનું કે એમને સમજ નથી એટલે વિતરાગી પ્રતિમાને એ લોકો શણગાર કરે છે. પણ જેની પ્રતિમા છે એનો વિચાર કરવાનો કે આવી આ અહીંયા આ પ્રતિમા અને વિતરાગી પ્રતિમા ઉપર આ બધો શણગાર કર્યો છે, પણ બીજી જગ્યાએ એ બીજી પ્રતિમા પણ હોય. આપણે તો ભગવાનને યાદ કરીને નમસ્કાર કરવા, તો પૂજા વગેરે આપણને એ પ્રતિમાનો ભાવ નથી આવતો, નથી કરતા. દાખલા તરીકે દાદાજીનો ફોટો પછી આપણને એમ થાય કે હવે ક્યાંય વઢાવીને મૂકવા જેવો નથી, તો બહાર નહીં મૂકે, બીજાને નથી બતાવતા, પણ અંદરખાને આપણે દાદાજીના ફોટાને સ્મૃતિ માટે રાખીએ છીએ. હવે એ દાદાજીના ફોટો હવે બહાર નહીં મૂકી શકાય, કેમ કે આવા રંગવાળો આપણને નહીં મૂકી શકાય. એવી રીતે એવો ભાવ રખાય કે અહીંયા તો તમને એ થવાનું છે. એટલે સાવ તમે ચૂકી જાઓ એના કરતાં તમે ધર્મના સ્થાનમાં જાઓ અને પ્રભુને યાદ કરી, પ્રભુને યાદ કરીને તમે તમારું કાર્ય તો કરી શકો. એટલે મારે પણ આવું થાય છે, ઘણી જગ્યાએ થાય છે, મિત્રો સાથે જવાનું થાય તો થાય છે, તો કંઈ નહીં, બીજું શું કરીએ. આપણે મૂળ સ્વરૂપને ખ્યાલમાં રાખવું જોઈએ, લક્ષમાં રાખવું જોઈએ. આ બધા દેવ દેવીઓ આ બધાને આપણે દેવ તરીકે સ્વીકારતા નથી, એ બધા સમ્યક દ્રષ્ટિ નથી, તો સમ્યક દર્શન પ્રાપ્ત કરે એવો ભાવ આપણે વ્યક્ત કરીએ, બીજું તો શું કરીએ. તો લોકમૂઢતા, અનેક પ્રકારની લોકમૂઢતા છે એને આપણે છોડવી જોઈએ. એક લોકમૂઢતાની વાત કરીને પછી આપણે પૂરું કરી દઈએ, મજા આવે એવી વાત છે. અમારા રિલેશનમાં એટલે એમના એમની દીકરીના લગ્ન, તો સામા પક્ષના જે હતા એ રહે છે તો બોમ્બેમાં, અને એ જે વરરાજા એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, પણ એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વરરાજા એના ફાધર જે હતા એ બહુ ઓર્થોડોક, એટલા બધા ઓર્થોડોક તો વાત ના પૂછો, બધું પોતાના આ બધા આ અમારો કુળદેવી ને આ તેને એમાં એટલું બધું આમ તેમ. તો કે અમારા કુળદેવી પ્રમાણે અમારે તો એવું હોય કે લગ્નના દિવસે પહેલાં એ વાળ બધા કઢાવી નાખવા પડે, ટોળ ઉપર આવવું પડે. અમારે એ લગ્નમાં હાજર રહેવાનું થયું, તો અમે એ વરરાજાને જોયા ટોળ કરાવીને ચાર ફેરા કરતા. પેલો બિચારો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, પણ એના ફાધરની આવી લોકમૂંઢતાને કારણે બિચારાએ ઢોલું કરાવીને ફેરા પર્યો. જિંદગીનો સારામાં સારો દિવસ માણસ એકવાર મેરેજ કરે જિંદગીમાં, અને એનો આનંદનો દિવસ હોય, બરાબર, એ દિવસે વિચારો હોય. હે, આ તો જે હકીકત છે એ વાતને થયા 6 વર્ષ થયા.
છો કે 7 વર્ષ પહેલાની વાત છે? બોમ્બેમાં અમારા રિલેશનમાં, અમારા રિલેશનમાં એટલે અમારા વેવાઈ છે, મારો નાનો દીકરો છે, એના સસરા છે, તો એમની બીજી દીકરી, એ બીજી દીકરી માટે એમના સમાજના જે શોધ્યા હતા એ ભાઈ, એમના ફાધર એ આ રીતના હતા. વિસ્તર કરાવવું પડે, એમાં પછી શું થાય? હવે છોકરો, મેં કહ્યું કે છોકરો ચાર્ટર્ડ એકાઉન્ટ થયો તો એટલું એના બાપને ન કહી શક્યો કે ના હું ટોલું નહીં કરાવું. પણ એ ભેગો એ જ રીતે ડેવલપમેન્ટ હતું. માતાજીમાં માનતો, પિતાજીમાં માનતો, ખબર નહીં એમાં શેમાં શેમાં માનતો હોય. આવતી વખતે આપણે સમ્યક દર્શનના ચિહ્નો જે પ્રશમ, સંવેગ, નિર્વેદ, અનુકંપા અને આસ્તિક્ય એ આપણે લઈશું. આવતીકાલે આપણો સ્વાધ્યાય સવારે 10:30 થી 12 છે અને સાંજે, શનિવાર છે એટલે 8 વાગ્યાથી છે, બરાબર છે? સાંજે 8 થી 9:30 છે અને કાલે જે 11 થી 12 આપણે ટેલિકોન્ફરન્સમાં જે સ્વાધ્યાય કરીએ છીએ તે કાલે શનિવારે નથી, કેમકે 10:30 અહીંયા આપણે સ્વાધ્યાય કરીએ છીએ. અને સાંજે જે સ્વાધ્યાય, સમયસારનો સ્વાધ્યાય એ સોમથી શુક્ર હોય એટલે આવતીકાલે શનિવારે સમયસારનો સ્વાધ્યાય જે ટેલિકોન્ફરન્સમાં 7 થી 8 હોય છે એ પણ નથી. એટલે કાલે 2 સ્વાધ્યાય, સવારે 10:30 થી 12 અને સાંજે 8 થી 9. સવારે પૂજાનો સમય અહીંયા 9:30. સન્ડે સવારે તો 12-1 વાગ્યા સુધી તો આપણે પૂજા હશે, અહીંયા મોટી પૂજા છે, બરાબર, દ્રવ્ય પૂજા છે અને એ પછી સ્વામી વાત્સલ્ય છે, બરાબર છે? અને પછી સાંજે, રવિવારે સાંજે રેગ્યુલર 8 થી 9, બરાબર છે? 8 થી 9 છે. સોમવારે આપણે 11 થી 12 કોન્ફરન્સ ઉપર તો ખરો સ્વાધ્યાય, સોમવારે 11 થી 12 આપણે એમાં રત્નકર્ણ સાવક આચાર ચાલે છે અને એ રત્નકર્ણ સાવક આચારનો 11 થી 12 કોન્ફરન્સમાં સોમવારે ખરો અને પછી સાંજે અહીંયા પ્રતિક્રમણ. પ્રતિક્રમણ એટલે સાંજે પ્રતિક્રમણમાં અહીંયા આપણે કરીએ ત્યાર પછીથી 7 થી 8 આપણો સમયસારનો સ્વાધ્યાય છે તો આપણે પ્રતિક્રમણ થોડુંક વહેલું શરૂ કરીએ જેથી એ અનુકૂળતા રહે. અને એમાં એવો વિચાર કર્યો છે કે પહેલેથી જ કોન્ફરન્સ ફોનમાં પણ સાથે મૂકીએ કે જેમને એ કોઈને કરવું હોય તો એ પણ કરી શકે, બીજી જગ્યાએ બધે જે આપણી સાથે છે એ લોકો પણ કરી શકે. 6:45 બેસીએ તો, હા 6:45 શરૂ કરીએ તો 7 વાગતા પતી જશે અને 7 વાગે પછી આપણે સમયસારનો સ્વાધ્યાય કરી શકીશું. પ્રતિક્રમણમાં આપણે, હા કોન્ફરન્સ ફોનમાં કરીએ એટલે કન્ટિન્યુ જ રહેશે, પછી એમાં ને એમાં કન્ટિન્યુ રહેશે. પ્રતિક્રમણ પૂરું થાય એટલે પછી સમયસારનો સ્વાધ્યાય કન્ટિન્યુ રહેશે. ના, પછી સોમવારે સાંજનો તો નથી, સોમવારે સાંજે નથી, સોમવારે સાંજે નથી એટલે આપણો સમયસારનો સ્વાધ્યાય 8 વાગે પતી જશે, પછી પછી નથી કંઈ. હજી જો, હવે આપણા આવતીકાલે 1:15 અને આવતીકાલે સાંજે અને રવિવારનો એટલો હજી આપણી પાસે છે એટલે હજી હવે આ બધું પૂરું થઈ જાય છે. આમાં તો શું થઈ ગયું, કેટલાક પ્રશ્નો આવ્યા, કેટલીક વાત આવી અને બધાને એવી સ્પષ્ટતા જોઈતી હતી, આપણે થોડોક ટાઈમ વધારી લીધો, આપણી પાસે એને ટાઈમ છે. તો સુખધામ બોલો છો. જય જીનેન્દ્ર, જીનવાણીની વિરુદ્ધ કાંઈ બોલાવ્યું તો ક્ષમા માગું છું.